हेलो एंड वेलकम बैक टू जीपीएससी लर्निंग। विद्यार्थी मित्रों, आज आप आवडे लेक्चर में आइस मैजिक वीक 35 इतने के तारीख 28/8/2021 थी 4/9/2021 ना करंट अफेयर्स नी पीडीएफ समझूती मेळवीशुं। सो विदाउट अ फर्दर ड्यू लेट्स स्टार्ट द वीडियो। आज रोजनो सौ प्रथम टॉपिक छे वडाप्रधान श्री नरेंद्र भाई मोदी नवनिर्मित जलियाला बाग संकुल अने संग्रहालयनु उद्घाटन कर्यु। बराबर छे, कई जगह कर्यु छे? तो के अमृतसर में। बराबर छे, अने कई रीते कर्यु छे? फिजिकल हाजर रहीने कर्यु छे के वीडियो कॉन्फरेंसिंगना माध्यमथी कर्यु छे? तो के वीडियो कॉन्फरेंसिंगना माध्यमथी तेमना द्वारा आ जलियाला बाग खातेना नवा कॉम्प्लेक्स अने म्यूजियम नू के जे हाल में ज नवनिर्मित बन्यू छे तेनू उद्घाटन करवामां आव्यू छे। हवे आ जे एक संकुल छे ने, जे आ जलियाला बाग संकुल, ते शू छे? तो के आ एक लोकोने समर्पित छे। केवा लोकोने समर्पित छे? तो के 23 एप्रिल 1919 ना रोज जलियाला बाग हत्याकांडमां मृत्यु पामेला लोकोने आ स्मारक जे संकुल छे ते समर्पित छे। बराबर छे। हवे आ जे नवनिर्मित जलियाला बाग संकुल अने म्यूजियम एटले के संग्रहालय छे तेना विशे वात करवामां आवे, तो आ नवुं स्मारक उपरांत अहींया 4 नवी म्यूजियम गेलेरी पण तैयार करवामां आवी छे। आ नवी गेलेरीमां पंजाबमां स्वतंत्रतानी लड़ाईनो इतिहास रजू करवामां आव्यो छे। बराबर छे, એટલે કે એક શું થયું? તો કે કોમ્પ્લેક્સ થયું, અને બીજું શું થયું? કે 4 નવી म्यूजियम गैलरी अहीं तैयार करवामां आवी छे, अने जेमां शुं करवामां आवशे? तो के पंजाबना जे स्वतंत्र सेनानी अने स्वतंत्रता माटेनी जे लड़ाई छे तेना इतिहासने अहीं रजू करवामां आवशे। हवे आखो कॉन्सेप्ट अहीं कोनी बाजू बाजू फरे छे? तो के जलियाला बाग हत्याकांड विशे। तो जलियाला बाग हत्याकांड शुं हतो तेना विशे चर्चा करवी जोईए। तो जलियाला बाग हत्याकांड जे हतो तेनी वात करीए, तो आझादीनी लड़त दरमियान भारतमां रोलेट एक्टना विरोधमां महात्मा गांधीजीए 6 एप्रिल 1919 रोज देशव्यापी हड़तालनी घोषणा करी हती। बराबर छे, आ तेनुं बेकग्राउंड थयुं। हवे त्यारबाद घोषणा कर्या बादनी वात करीए, तो त्यारबाद समग्र भारतमां रोलेट एक्टना विरोधमां व्यापक देखावो थया हता। बराबर, हवे आ व्यापक देखावो थया, बराबर छे, तेना कारणे शुं कर्युं अंग्रेजोए? तो के अंग्रेज सरकार द्वारा 8 एप्रिल 1919 रोज हरियाणाना पलवल नामना गाममांथी महात्मा गांधीजीनी धरपकड़ करवामां आवी। बराबर, तो कयुं गाम इम्पोर्टंट थई गयुं? तो के पलवल गाम। पण क्यां आवेलुं छे? तो के हरियाणा खाते। बराबर छे, त्यांथी महात्मा गांधीजीनी धरपकड़ करवामां आवी हती। शुं कारण हतुं? तो के तेमना द्वारा आह्वान करवामां आव्युं हतुं। शेनું? तो के रोलेट એક્ટના કાયદાનો વિરોધ માટે। બરાબર છે, વધુ વાત કરવામાં આવે તો આવી જે રીતે ગાંધીજીની ધરપકડ કરવામાં આવી ને, તેવી જ રીતે પંજાબમાંથી પણ અનેક લોકોની ધરપકડ કરવામાં આવી। બરાબર છે, અને તેના જ ભાગરૂપે 10 એપ્રિલ 1919 રોજ પંજાબમાં અંગ્રેજો દ્વારા પંજાબના લોકપ્રિય નેતા, શું નામ છે? તો કે એક હતા ડૉક્ટર સત્યપાલ અને બીજા હતા શ્રી સૈફુદ્દીન કિચલું, આ બંનેની પણ ધરપકડ કરવામાં આવી। હવે આ જે બંને નેતાઓ હતા ને, એ તે વખતે પંજાબમાં ઘણા લોકપ્રિય હતા। બરાબર છે, તો લોકપ્રિયતા હોય તો પ્રિય પણ હોય, તો આથી પંજાબની જે જનતા હતી તેમને પોતાના પ્રિય નેતાના ધરપકડના વિરોધમાં, બરાબર છે, 13 એપ્રિલ 1919 રોજ અમૃતસર ખાતે, બરાબર છે, હવે અમૃતસર ખાતે શું આવેલું હતું? તો કે જલિયાવાલા બાગ, બરાબર છે, ત્યાં વૈશાખીના તહેવારની ઉજવણીના બહાને એકઠા થયા। બરાબર છે, મૂળ ઉદ્દેશ શું હતો? તો કે પોતાના જે પ્રિય નેતા હતા ડૉક્ટર સત્યપાલ અને સૈફુદ્દીન કિચલું, બરાબર છે, કે જેમની 10 એપ્રિલ 1919 રોજ ધરપકડ કરવામાં આવી હતી, કોના દ્વારા? તો કે અંગ્રેજો દ્વારા, તેની જે વિરોધ હતો, જેની ધરપકડના વિરોધ માટે વૈશાખીના તહેવારની ઉજવણીના બહાને તેઓ 13 એપ્રિલ 1919 રોજ જલિયાવાલા બાગ ખાતે ભેગા થયા। બરાબર છે, હવે આવું થયું ને તો અમૃતસરની સ્થિતિ બેકાબુ થતા, બરાબર છે, ત્યાં 144ની કલમ લાગુ પડી, એટલે ત્યાં કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યો, અને આ ઉપરાંત વધુમાં અંગ્રેજો દ્વારા ત્યાં માર્શલ લો પણ લાગુ કરવામાં આવ્યો। બરાબર છે,
બરાબર છે. એટલે પેલું બેકગ્રાઉન્ડ શું થયું તો કે લોકો જલિયાવાલા બાગ ખાતે વૈશાખીના તહેવારમાં ભેગા થયા. શું હતું કારણ? તો કે પોતાના પ્રિય નેતાના જે ધરપકડ થઈ તેના વિરોધમાં તેઓ ભેગા થયા હતા. અને ત્યાં ભેગા થવાના કારણે અંગ્રેજ સરકારને એવું લાગ્યું કે અમૃતસરમાં સ્થિતિ કાબૂમાં નથી, તેથી તેઓ 144ની કલમ અને માર્શલ લો અમૃતસરમાં લાગુ કર્યો. હવે અમૃતસરના લશ્કરી કમાન્ડર કોણ હતા? તો કે જનરલ ડાયર. બરાબર છે, લશ્કરી કમાન્ડરની વાત કરી છે. તો આ જનરલ ડાયરને આ બાબતની જાણ થતાં તે લશ્કરી ટુકડી સાથે જલિયાવાલા પહોંચી ગયો અને કોઈ પણ જાતની ચેતવણી આપ્યા વિના તેને ગોળીબારીનો આદેશ આપ્યો. બરાબર છે. હવે આ સમયે થયેલા અંધાધૂન ફાયરિંગમાં 1000થી વધુ લોકો શહીદ થયા હતા અને હજારો લોકો ઘાયલ થયા હતા. બરાબર છે. હવે બ્રિટિશ ઇતિહાસની આ કલંકરૂપ ઘટનાના દોષિત શું નામ છે? તો કે જનરલ ડાયરનું પૂરું નામ બ્રિગેડિયર જનરલ રેજિનાલ્ડ એડવર્ડ હેરી ડાયર છે. બરાબર છે. હવે જનરલ ડાયરના આ કૃત્યની તપાસ માટે અંગ્રેજો દ્વારા હન્ટર કમિશનની નિમણૂક કરવામાં આવી હતી. બરાબર છે. જો કે હન્ટર કમિશને આ ઘટનાને જનરલ ડાયર દ્વારા અણસમજથી થયેલી ભૂલ ગણાવી તેને દોષ મુક્ત કર્યો હતો. હવે આ જે તપાસ હતી તે એક પક્ષી હતી. કેમ? તો કે તેણે આ જે તપાસ ખાલી ઉપર છલ્લી હતી હન્ટર કમિશનની. બરાબર, જેની નિમણૂક આ જલિયાવાલા બાગ હત્યાકાંડ માટે કરવામાં આવી હતી તપાસ માટે. હવે તેમના દ્વારા શું કીધું? તો કે તેને જે આ હન્ટર કમિશન છે તેને જનરલ ડાયર દ્વારા જે આ જે કૃત્ય કરવામાં આવ્યું તેને અણસમજથી થયેલી ભૂલ ગણાવીને તેને મુક્ત કર્યો હતો. હવે ભારતીયો દ્વારા આ હત્યાકાંડની તપાસ માટે એટલે ભારતીયો શું કરશે? તો કે તથ્યો ભેગા કરશે અને તેને શું કહેવાય સમગ્ર વિશ્વ સામે રજૂ કરશે જેથી અંગ્રેજ સરકારનો ભેદ ખોલી શકાય. બરાબર છે, કે આ લોકો દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવી નથી. બરાબર છે. તો ભારતીયો દ્વારા આ હત્યાકાંડની તપાસ માટે શ્રી મદન મોહન માલવીયાની અધ્યક્ષતામાં એક સમિતિનું ગઠન કરવામાં આવ્યું. બરાબર છે. હવે આ હત્યાકાંડના વિરોધમાં શ્રી રવિન્દ્રનાથ ટાગોરે નાઇટહુડ તથા શ્રી જમનાદાસ બજાજે રાય બહાદુરની ઉપાધિનો ત્યાગ કર્યો હતો. આ ઉપરાંત મહાત્મા ગાંધીએ બોર યુદ્ધ એટલે કે દક્ષિણ આફ્રિકા યુદ્ધ 1899-1902 દરમિયાન કરેલા કામ માટે બ્રિટિશરો દ્વારા આપવામાં આવેલી કેસર હિંદની પદવીનો ત્યાગ કર્યો હતો. બરાબર છે. ત્રણ લોકો પિક્ચરમાં છે. કોણ છે? એક રવિન્દ્રનાથ ટાગોર, એક છે શ્રી જમનાદાસ બજાજ અને એક છે ગાંધીજી. રવિન્દ્રનાથ ટાગોરે શું જતું કર્યું? તો કે નાઇટહુડનો ખિતાબ. જમનાદાસ બજાજ શું જતું કર્યું? તો કે રાય બહાદુરનો ખિતાબ. અને ગાંધીજીએ શું જતું કર્યું? તો કે કેસર હિંદની પદવીનો ત્યાગ કર્યો. બરાબર છે. હવે આ જે સમય હતો તે સમયે વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં એકમાત્ર ભારતીય પ્રતિનિધિ શ્રી ચેતુર શંકરન નાયરે જલિયાવાલા બાગ હત્યાકાંડના વિરોધમાં પોતાના પદ પરથી રાજીનામું આપ્યું. બરાબર છે. હવે આ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ હતી, બરાબર છે, તેમાં એકમાત્ર એ વખતે ભારતીય પ્રતિનિધિ હતા. કોણ? તો કે શ્રી ચેતુર શંકરન નાયર. બરાબર છે. અને તેમણે પણ રાજીનામું આપી દીધું હતું. અને આ સમયની વાત કરવામાં આવે તો આ સમયે વાઇસરોય કોણ હતા? તો કે લોર્ડ ચેમ્ફર્ડ હતા. બરાબર છે. હવે આ બધી માથાપચી શેના માટે કરવામાં આવી? તો કે રોલેક્ટ એક્ટ માટે. તો રોલેક્ટ એક્ટ વિશે માહિતી મેળવી લઈએ. તો કે રોલેક્ટ એક્ટ એ શું હતું? તો કે પ્રથમ વિશ્વયુદ્ધ 1918માં પૂરું થયું ત્યારબાદ 6 મહિને હિન્દ સંરક્ષણ ધારાની મુદત પૂરી થતી હોવાથી ક્રાંતિકારી પ્રવૃત્તિને અટકાવવા માટે એનાર્ચમેન્ટ એન્ડ રેવોલ્યુશનરી એક્ટ નામનો કાયદો ન્યાયાધીશ સિડની રોલેટ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો, જેને ટૂંકમાં રોલેટ એક્ટ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે. પૃષ્ઠભૂમિ શું હતી? તો કે 1918માં પ્રથમ વિશ્વયુદ્ધ પૂર્ણ થયું અને ત્યારબાદ 6 મહિને હિન્દ સંરક્ષણ ધારાની મુદત પણ પૂરી થતી હોવાના કારણે કાયદા ન્યાયાધીશ સિડની રોલેટ દ્વારા એનાર્ચમેન્ટ એન્ડ રેવોલ્યુશનરી એક્ટ નામનો કાયદો ઘડવામાં આવ્યો. આ કાયદો શેના માટે હતો? તો કે ક્રાંતિકારી પ્રવૃત્તિને અટકાવવા માટે હતો. બરાબર છે. અને સિડની રોલેક દ્વારા તેને તૈયાર કરવામાં આવ્યું હોવાથી તેને રોલેટ એક્ટ તરીકે ટૂંકમાં ઓળખવામાં આવે છે. બરાબર છે. બાકી તેનું પૂર્ણ નામ શું હતું? તો કે એનાર્ચમેન્ટ એન્ડ રેવોલ્યુશનરી એક્ટ. બરાબર છે. એટલે ક્વેશ્ચન એવી રીતના આવી શકે સ્ટેટમેન્ટમાં કે રોલેટ એક્ટને એનાર્ચમેન્ટ એન્ડ રેવોલ્યુશનરી એક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વિધાન યોગ્ય રહેશે. બરાબર છે. હવે આ જે રોલેટ એક્ટ હતી તેની મુખ્ય જોગવાઈઓ શું હતી? તો કે નીચે મુજબ હતી. પહેલું શું હતું? તો કે કોઈ પણ વ્યક્તિને શંકાના આધારે ધરપકડ કરી શકાતી હતી. શું વાત
શું વાત કરો સાહેબ, આવું હોય? હા, તો કે જો તમને ચારેય રસ્તામાં જતા હોય એ સમયે અને કોઈ અંગ્રેજ અધિકારીને એમ લાગે કે આ વ્યક્તિ મને શંકાશીલ છે, તો તમને એ જ બાને તમને પૂરી શકે એટલી સત્તા આ એનહાન્સમેન્ટ એન્ડ રેવોલ્યુશનરી એક્ટ, કે જેને રોલેક્ટ એક્ટ તરીકે આપણે ઓળખીએ છીએ, તે અંગ્રેજોને આપતી હતી. બરાબર છે? એટલે શંકાના આધારે ધરપકડ એક તો થયું આ, અને બીજું શું હતું? તો કે ખાસ અદાલતોમાં કેસ ચલાવીને ન્યાયિક કાર્યવાહી વગર સજા કરી શકાતી હતી. બોલો, એટલે તમારે ઉપર કેસ ચાલશે કઈ અદાલતમાં? તો કે ખાસ અદાલતમાં. બરાબર? પરંતુ ત્યાં શું થશે? તો કે ન્યાયિક કાર્યવાહી વગર જ તમને સજા કરી શકાશે. બરાબર છે? હવે વાત કરીએ જલિયાવાલા બાગ સ્મારક વિશે. તો ભારતની સંસદ દ્વારા, શું વાત કરો સાહેબ, સંસદ દ્વારા? હા, તો કે ભારતની સંસદ દ્વારા જલિયાવાલા બાગ રાષ્ટ્રીય સ્મારક એક્ટ 1951 પસાર કરીને જલિયાવાલા બાગને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવામાં આવ્યું. બરાબર છે? એટલે રાષ્ટ્રીય સ્મારક જેમ તેમ જાહેર ના કરી શકો, તમે શું કરી શકો? તો કે તમારે કાયદો બનાવવો પડે. અને એના માટે જ ભારતની સંસદ દ્વારા જલિયાવાલા બાગ રાષ્ટ્રીય સ્મારક એક્ટ 1951 પસાર કરીને જલિયાવાલા બાગને રાષ્ટ્રીય સ્મારકનો દરજ્જો આપવામાં આવ્યો હતો અને તેને જાહેર કરવામાં આવ્યું હતું. હવે આ જે જલિયાવાલા બાગ સ્મારક છે તેને જલિયાવાલા બાગ નેશનલ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સંચાલન કરવામાં આવશે. બરાબર? તેનું મેનેજમેન્ટ કોણ કરે છે? તો કે જલિયાવાલા બાગ નેશનલ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા. હવે આપણે કેટલાક ફેક્ટ્સની વાત કરી લઈએ. તો એમાંનું સર્વપ્રથમ છે કે ગાંધીજીએ રોલેક્ટ એક્ટના કાયદાને કાળો કાયદો કહ્યો હતો, એ આપણે સર્વે જાણીએ છીએ. બીજી વાત છે કે મોતીલાલ નેહરુ કોણ હતા? તો કે જવાહરલાલ નેહરુ, બરાબર, તેમના પિતાજી હતા અને તેઓ પણ એક વકીલ હતા. બરાબર? તો તેઓએ નો વકીલ, નો દલીલ, નો અપીલ સાથે રોલેક્ટ એક્ટના કાયદાને સરખાવ્યો હતો. કોને? તો કે મોતીલાલ નેહરુને. બરાબર છે? હવે બહુ જ આઈએમપી ન્યૂઝ કહી શકાય તેવું, ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે, અગેન કહું છું, ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે શ્રી પંકજકુમારની નિમણૂક કરવામાં આવી. તમે અહીંયા શ્રી પંકજકુમાર, કે જે ગુજરાત રાજ્યના નવા મુખ્ય સચિવ છે, તેમને જોઈ શકો છો. હવે પંકજકુમારે શ્રી અનિલ મુકિમ સાહેબનું સ્થાન લીધું છે. બરાબર છે? અનિલ મુકિમ સાહેબનો કાર્યકાળ 31 ઓગસ્ટ 2021 સુધી હતો અને ત્યારબાદ તેઓએ નિવૃત્તિ લીધી, તેથી તેમના સ્થાને પંકજકુમારની નિમણૂક કરવામાં આવી છે. પંકજકુમાર એ IAS છે. બરાબર છે? અને તેઓ વર્ષ 1986 બેચના IAS છે. વર્તમાનમાં તેઓ શું કરે છે? તો કે તેઓ ગૃહ વિભાગના, બરાબર છે, અધિક મુખ્ય સચિવ તરીકે ફરજ બજાવતા હતા. બરાબર છે? હવે તમને ખ્યાલ આવવો જોઈએ કે ગૃહ વિભાગ કેમ લખવામાં આવે છે, ના કે ગૃહ મંત્રાલય. તો કે ગુજરાત સરકાર એ કોઈ મંત્રાલય એવું કંઈ પોઝિશન આપતી નથી. બરાબર છે? તે વિભાગ તરીકે જ ઓળખાય છે. એટલે ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો મંત્રાલય નહીં આવે, ગૃહ વિભાગ આવશે. બરાબર છે? પંકજકુમાર વિશેની વાત કરવામાં આવે તો પંકજકુમાર મૂળે બિહારના પટનાના વતની છે. બરાબર છે? તેઓ પોર્ટ અને મહેસૂલ જેવા મહત્વના વિભાગોનો પણ બહોળો અનુભવ ધરાવે છે અને આ ઉપરાંત વહીવટી ક્ષેત્રે ખૂબ જ કુશળ છે. બરાબર? આ વાત કરી નાખી આપણે ગુજરાતના નવા મુખ્ય સચિવ તરીકે શ્રી પંકજકુમારની નિમણૂકની. બરાબર? હવે રાજ્ય હોય તો રાજ્યના મુખ્ય સચિવ શું છે તેની વાત કરીએ. તો મુખ્ય સચિવની પસંદગી મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે. બરાબર છે? હવે મુખ્યમંત્રી દ્વારા તેમની પસંદગી કરવામાં આવે છે. બરાબર છે? તે વાતો થઈ. હવે મુખ્ય સચિવની નિમણૂક મુખ્યમંત્રીના કારોબારી હુકમથી થતી હોવાથી, એટલે કે એક્ઝિક્યુટિવ ઓર્ડરની વાત કરી છે. બરાબર છે? એટલે મુખ્ય સચિવની નિમણૂક મુખ્યમંત્રીના એક્ઝિક્યુટિવ ઓર્ડરથી થતી હોવાથી રાજ્યના રાજ્યપાલ દ્વારા તેમને નામાંકિત કરવામાં આવે છે. બરાબર? મુખ્ય સચિવ ભારતીય, રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની સિવિલ સેવાઓમાંથી સૌથી વરિષ્ઠ પદ છે. એટલે કે રાજ્યમાં જે રાજ્ય અને યુટી એટલે કેન્દ્રશાસિત પ્રદેશમાં જે સિવિલ સેવકો છે, બરાબર છે, તેમાં પદો હોય છે અને આ પદોમાં સૌથી વરિષ્ઠ પદની વાત કરવામાં આવે તો રાજ્યના મુખ્ય સચિવનું છે અથવા કેન્દ્રશાસિત પ્રદેશના મુખ્ય સચિવનું છે. બરાબર છે? આ પોસ્ટની વાત કરવામાં આવે તો આ પોસ્ટ ભારતીય વહીવટી સેવાની કેડર પોસ્ટ છે. મુખ્ય સચિવ રાજ્યના વહીવટની તમામ બાબતોમાં મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર તરીકે કાર્ય કરે છે. મુખ્ય સચિવ ભારતમાં વરિયતા ક્રમ યાદીમાં 23મા ક્રમે છે. બરાબર? હવે ફટાફટ આપણે જોઈ લઈએ મુખ્ય રાજ્યના મુખ્ય સચિવ.
तो मुख्यमंत्री द्वारा निमणूक बराबर छे। कई रीते निमणूक करवामां आवे तो के कारोबारी हुकुमथी निमणूक थती होवाथी राज्यना राज्यपाल द्वारा तेने शुं करवामां आवे छे तो के तेने नामांकित करवामां आवे छे। सौथी वरिष्ठ पद छे क्या तो के राज्य अने केन्द्र शासित प्रदेशनी सिविल सेवाओमां। कया કેડરની પોસ્ટ છે તો કે ભારતીય વહીવટી સેવાની એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસની કેડર પોસ્ટ છે બરાબર છે। તેમનું કાર્ય શું હોય છે તો કે મુખ્ય સચિવ રાજ્યના વહીવટની તમામ બાબતો, અગેન કહું છું રાજ્યના વહીવટની તમામ બાબતોમાં મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર તરીકે કાર્ય કરે છે। કેટલી વખત મુખ્ય આવ્યું તો કે મુખ્ય સચિવ પોતે શું કરે તો કે રાજ્યના વહીવટની તમામ બાબતોમાં મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર તરીકે કાર્ય કરે છે બરાબર છે। હવે વરિયાતા ક્રમ હોય બરાબર છે ભારતમાં બરાબર છે, આપણે જઈએ ટોલ નાકે તો ત્યાં શું કહેવાય વરિયાતા ક્રમ આપેલો, પહેલા નંબર શું આવતો કે પ્રેસિડેન્ટ, પછી ઉપરાષ્ટ્રપતિ, પછી પીએમ, આ બધા, પછી સુપ્રીમ કોર્ટના સીજેઆઈ, આ બધા જો વરિયાતા ક્રમ આવે ને આ વરિયાતા ક્રમની યાદીમાં મુખ્ય સચિવ બરાબર છે, ભારતમાં મુખ્ય સચિવ જે રાજ્યના જેમ કે ગુજરાતના રાજ્યના છે બરાબર છે, તો તેઓ 23મા ક્રમે છે બરાબર છે। હવે નેક્સ્ટ ટોપિક તરફ વધીએ તો આગળ ટોપિક છે કે રાષ્ટ્રીય શાયર તથા સોરઠી સાહિત્યકાર શ્રી ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિ। હવે શ્રી ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિ નિમિત્તે રાજ્યના દરેક જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા, જેમાં 28 ઓગસ્ટ 2021 રોજ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં શ્રી ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિની ઉજવણીના આરંભે બરાબર મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ગુજરાત સાહિત્ય અકાદમીના મેઘાણી ભવનનું ઈ ખાતમુહૂર્ત કર્યું છે, એટલે ખાતમુહૂર્ત કર્યું છે એટલે ગુજરાત સાહિત્ય અકાદમી ખાતે હવે પછી મેઘાણી ભવન નામનું એક શું કહેવાય સેક્શન બનશે બરાબર છે। અરે હવે પછી બનશે, હજુ બન્યું નથી, તેનું મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિની ઉજવણીના આરંભે ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, અને ક્યાંથી કર્યું હતું તો કે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી બરાબર છે। એટલે જે તે સમયે હવે પછીના સમયમાં ગુજરાત સાહિત્ય અકાદમી ખાતે મેઘાણી ભવન નામનું એક સેક્શન બનશે બરાબર છે। હવે આ વાત થઈ ગુજરાત સાહિત્ય અકાદમી ખાતે આવનારા સમયમાં બનનારા મેઘાણી ભવન વિશેની વાતને, હવે વાત કરીએ આ ઉપરાંતની શું વસ્તુ કરવામાં આવી તો કે શ્રી ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ, એટલે અહીંયાથી એક ક્વેશ્ચન બની જાય કે ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ કઈ છે તો કે ચોટીલા। હવે અહીંયા ચોટીલા ખાતે મેઘાણી સ્મારક મ્યુઝિયમ નિર્માણ માટે રાજ્ય સરકારે 5 કરોડ રૂપિયા ફાળવણીની જાહેરાત કરી, તો કે મેઘાણી સ્મારક મ્યુઝિયમ પણ અહીંયા બનાવવામાં આવશે ક્યાં તો કે ચોટીલા ખાતે બરાબર છે, હજુ બન્યું નથી। અને આ મેઘાણી સ્મારક મ્યુઝિયમ નિર્માણ માટે રાજ્ય સરકારે 1 કરોડ રૂપિયાની ફાળવણી કરી તો કે 5 કરોડ, બે વસ્તુ બનવાની છે, એક ગુજરાત સાહિત્ય અકાદમી ખાતે મેઘાણી ભવન બનવાનું છે અને બીજું બનવાનું છે ચોટીલા ખાતે મેઘાણી સ્મારક મ્યુઝિયમ બરાબર છે, આટલું યાદ રાખવું પડશે। હવે શ્રી ઝવેરચંદ મેઘાણી સાહિત્ય અકાદમી ભવન વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં ગુજરાત સાહિત્ય અકાદમીનું વિશાળ ભવન તૈયાર થઈ રહ્યું છે। ગુજરાતી, હિન્દી, ઉર્દુ, સંસ્કૃત, સિંધી અને કચ્છી ભાષાના સાહિત્ય સંવર્ધનનું અગાઉથી ચાલતું કાર્ય હવેથી આ ભવનમાં આગળ વધશે। ગાંધીનગરના સેક્ટર 10માં નિર્મિત થતા આ ભવનને ઝવેરચંદ મેઘાણી સાહિત્ય અકાદમી ભવન નામ આપવામાં આવ્યું છે બરાબર છે, એટલે આખા ભવનને જ ઝવેરચંદ મેઘાણી સાહિત્ય અકાદમી ભવન નામ આપવામાં આવ્યું છે। અને કઈ જગ્યાએ તો ગાંધીનગરના સેક્ટર 10 ખાતે હાલમાં તેનું નિર્માણ કાર્ય શરૂ છે બરાબર છે। અને ત્યાં કઈ કઈ ભાષાઓનું સંવર્ધનનું કાર્ય ચાલે છે તો કે એક થઈ ગુજરાતી, એક થઈ હિન્દી, એક થઈ ઉર્દુ, પછી થઈ સંસ્કૃત, પછી સિંધી અને કચ્છી બરાબર છે। તેવી જ રીતે બીજું જે જાહેરાત કરવામાં આવી ચોટીલા ખાતેના મેઘાણી સ્મારક મ્યુઝિયમની તેની વાત કરીએ તો મેઘાણી સ્મારક મ્યુઝિયમ આ રહ્યું તો તેમાં શું છે કે ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે
તેમની સાથે સંકળાયેલી સ્મૃતિઓને મહત્વના સ્થળ તરીકે વિકસાવવાનો નિર્ણય કર્યો છે. આ માટે વિશ્વભરના સાહિત્ય રસિકો, સંશોધકો અને આગામી પેઢીઓને ઉપયોગી બની રહે તેવા એક સર્કિટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. થોડા સમય પહેલા ગુજરાત સરકારે જાહેરાત કરી હતી કે આગામી બજેટમાં ચોટીલામાં જન્મ સ્મારક અને મેઘાણી સ્મૃતિ સ્થાનને જોડતી સર્કિટ બનાવીને મેઘાણી પ્રેમીઓને 125મી જન્મ જયંતિ નિમિત્તે મોટી ભેટ આપવામાં આવશે તથા તેમની સાથે સંકળાયેલા તમામ સ્થળોને વિકસાવવામાં આવશે અને મ્યુઝિયમ પણ બનાવવામાં આવશે. આ અંતર્ગત ચોટીલામાં શ્રી ઝવેરચંદ મેઘાણીનું મ્યુઝિયમ બનાવવા માટે 5 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. આ બધી વસ્તુ એટલું કહેવા માંગે છે કે ઝવેરચંદ મેઘાણી સર્કિટ રૂટ બનાવવામાં આવશે, બરાબર. અને તેના ભાગરૂપે પ્રથમ શું કર્યું એ લોકોએ, તો કે ચોટીલામાં ઝવેરચંદ મેઘાણીનું મ્યુઝિયમ બનાવવા માટે 5 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. આ મ્યુઝિયમનું કાર્ય પ્રવાસન અને રમતગમન, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આ યોજનાના અમલીકરણ માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિ પણ બનાવવામાં આવી છે, જેમાં ઉચ્ચ અધિકારીઓની સાથે સાહિત્યકારો અને શ્રી ઝવેરચંદ મેઘાણીના પૌત્રનો પણ સમાવેશ થાય છે. હવે ફેક્ટ્સની વાત કરી લઈએ તો શ્રી ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતિ નિમિત્તે વિવિધ સ્થળોએ કસુંબીનો રંગ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્યની વિવિધ લાઇબ્રેરીમાં શ્રી ઝવેરચંદ મેઘાણીનો જીવન આધારિત 10-10 પુસ્તકોની ભેટ આપવામાં આવી હતી. હવે વાત કરીશું શ્રી ઝવેરચંદ મેઘાણી વિશે. જન્મ ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, અને તારીખ કઈ હતી, તો કે 28 ઓગસ્ટ 1896. તખલુસની વાત કરવામાં આવે તો સાહિત્યયાત્રી, વિલાપી, તંત્રી, વિરાટ, સાણો અને દક્ષિણી એ તેમના તખલુસ હતા. તેમને આપવામાં આવેલા બિરુદની વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય શાયર, પહાડનું બાળક, કસુંબલ રંગનો ગાયક અને સોરઠી સાહિત્યકાર. તેમના મૂળ વતનની વાત કરવામાં આવે તો તેમનું મૂળ વતન હતું બગસરા, અને તેઓએ પોતાની કર્મભૂમિ તરીકે બોટાદને બનાવી હતી. તેઓની માતાની વાત કરવામાં આવે તો તેઓની માતાનું નામ હતું ધોળીબાઈ અને પિતાનું નામ હતું કાલિદાસ. વધુ વાત કરીએ તો તેમણે કોલકાતામાં શેઠ જીવનલાલની એલ્યુમિનિયમની કંપનીમાં નોકરી કરી હતી અને ત્યારબાદ ગુજરાત, કે જેઓ બગસરા ખાતે, પરત આવીને સાહિત્યકાર તરીકે નામના મેળવી હતી. શ્રી ઝવેરચંદ મેઘાણીની મહત્વની કૃતિઓની વાત કરવામાં આવે તો નવલકથામાં વસુધરાના વહાલા દવલા, સોરત તારા વહેતા પાણી, બે વિશાળ, તુલસી ક્યારો, કાળચક્ર અને નિરંજન છે. કાવ્ય સંગ્રહની વાત કરવામાં આવે તો યુગવંદના, વેણીના ફૂલ, કિલ્લોલ અને સિંધુડો. પ્રસિદ્ધ કાવ્યોમાં છેલ્લો કટોરો, ચારણકણિયા, કોઈનો લાડકો વાયો, શિવાજીનું હાલરડું અને કસુંબીનો રંગ. નવલિકાની વાત કરવામાં આવે તો માણસાઈનું દૈવાન. લોકકથાઓમાં સૌરાષ્ટ્રની રસદાર ભાગ 1-5, સોરઠી બહારવટિયા 1-3, સોરઠી સંતો, કંકાવટી, દરિયાપારના બહારવટિયા. લોકગીતની વાત કરવામાં આવે તો રઢિયારી રાત 1-4 અને ચુંદડી. ઝવેરચંદ મેઘાણીની અન્ય કૃતિઓમાં આ બધી કૃતિઓ છે જે તમારે વાંચી લેવાની છે, બરાબર છે. વધુ વાત કરીએ તો શ્રી ઝવેરચંદ મેઘાણી પ્રસિદ્ધ પંક્તિઓ આ રીતે છે કે છેલ્લો કટોરો જેનો આ પી જજો બાપુ, સાગર પીનારા, અંજલિ નવ ઢોળજો બાપુ, નથી જાણ્યા અમારે પંથશ્રી આફત ખડી, પછી છે ઓ રાજ મને લાગ્યો કુસુંબીનો રંગ, આગળ છે કે આગે કદમ આગે કદમ આગે કદમ યારો ફનાના પંથ પર આગે કદમ, પછી છે ઘટમાં ઘોડા થનગને આતમ વિજય પાંખ, અણદીઠેલી બોમ્બ પર યૌવન માંડે આંખ, પછીનું છે હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, અને અંતિમ છે પ્રસિદ્ધ પંક્તિઓમાં મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. હવે અહીંયા કેટલીક પરીક્ષાલક્ષી આઈસ મેગઝિન દ્વારા આપવામાં આવી છે તે જોઈ લઈએ. તો ગુજરાતી ભાષામાં લોક સાહિત્યના સૌપ્રથમ સંશોધક અને સંપાદક તરીકે પ્રસિદ્ધ તેમજ લોક સાહિત્યમાં સૌથી વધુ કાર્ય કરનાર સાહિત્યકાર કોણ, તો કે શ્રી ઝવેરચંદ મેઘાણી. પોતાને પહાડનું બાળક તરીકે ઓળખનારા ઝવેરચંદ મેઘાણી સોરઠી સાહિત્યકાર તરીકે પ્રસિદ્ધ છે. ઝવેરચંદ મેઘાણીનું સૌથી મહત્વનું કાર્ય ગુજરાતી લોક સાહિત્યના સંપાદનનું છે.
ડોશીમાની વાતો તેમના લોક સાહિત્યના સંપાદનનું પ્રથમ પુસ્તક હતું. ઝવેરચંદ મેઘાણીએ 770 જેટલા લોકગીતો એકત્રિત કર્યા છે. આ ઉપરાંત તેમના 16 સંતવાણીમાં ગુજરાતની અનમોલ ભજન સમૃદ્ધિ સચવાઈ છે. યુગવંદના કાર્ય સંગ્રહ બદલ ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રના સિંહ તરીકે જાણીતા ગુજરાતી પત્રકાર છે. 1922માં સૌરાષ્ટ્ર સાપ્તાહિકથી તેમના પત્રકાર જીવનનો પ્રારંભ થયો હતો. જન્મભૂમિ પ્રવાસીમાં ઝવેરચંદ મેઘાણીની કલમ અને કિતાબ કોલમ સાહિત્ય રસિકોમાં વિખ્યાત બની હતી. તેમણે ફૂલછાપના તંત્રી તરીકે પણ કાર્ય કર્યું હતું. ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતના મુખ્યસેવક એવા લોકસેવક રવિશંકર મહારાજની મહીકાઠા પ્રદેશની લોકસેવાને પ્રગટ કરતું માણસાઈના દેવા પુસ્તક આપ્યું છે. ઝવેરચંદ મેઘાણી ગુજરાતી લોક સાહિત્યનો મતમોરો તરીકે જાણીતા છે. 1928માં શરૂ થયેલા રંજીતરામ સુવેનચંદક તથા 1946માં શરૂ થયેલા મોતીસિંહ મહિડા પારિતોષિક સૌપ્રથમ ઝવેરચંદ મેઘાણીને આપવામાં આવ્યો હતો. તેમનું મનમોર બની થનગાટ કરે લોકગીત ખૂબ જ પ્રસિદ્ધ બનેલું છે. આ ગીત રવિન્દ્રનાથ ટાગોરે રચેલા નવ વર્ષા નામના ગીતનો નવી વર્ષા નામે ઝવેરચંદ મેઘાણીએ કરેલો ગુજરાતી અનુવાદ છે. તેમનું છેલ્લો કટરો કાવ્ય ગોળમેજી પરિષદમાં ભાગ લેવા જતા સમયે ગાંધીજીને ઉદ્દેશીને લખાયું છે. ઝવેરચંદ મેઘાણીની પ્રથમ મૌલિક પાત્રલક્ષી નવલકથા નિરંજન છે, જ્યારે કાળચક્ર ઝવેરચંદ મેઘાણીની છેલ્લી અને અપૂર્ણ રહી ગયેલી નવલકથા છે. બરાબર, કાળચક્ર શું છે? તો કે ઝવેરચંદ મેઘાણીની છેલ્લી અને અપૂર્ણ રહી ગયેલી નવલકથા છે. બરાબર, ઝવેરચંદ મેઘાણીની સોરઠ ટારા વહેતા પાણી ગુજરાતી સાહિત્યની પ્રથમ જાનપદી નવલકથા છે. ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ બોટાદમાં દર વર્ષે મેઘાણી મહોત્સવ ઉજવાય છે. કર્મભૂમિમાં ના કે જન્મભૂમિમાં, એ પણ યાદ રાખજો. અને ક્યાં કર્મભૂમિ બનાવી હતી? તો કે બોટાદ ખાતે. ઝવેરચંદ મેઘાણીના સુપુત્ર મહેન્દ્રભાઈ મેઘાણીએ અડધી સદીની વાચનયાત્રાના 4 ભાગ દ્વારા ઉત્તમ સાહિત્યનું સંપાદન અને પ્રકાશન કર્યું છે. ઝવેરચંદ મેઘાણીએ સ્પષ્ટ રીતે કોઈ આત્મકથા લખી નથી, પરંતુ પરક્કમા, છેલ્લું પ્રયાણ અને લી સ્નેહાધીન ઝવેરચંદ એ 3 કૃતિઓમાં લેખકના અંગત જીવનનો પરિચય મળે છે. હવે આગળનો ટોપિક છે કે ઉભરતે સિતારે ફંડ. હવે કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણે તાજેતરમાં ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી સૂક્ષ્મ નાણાં અને મધ્યમ ઉદ્યોગ એટલે કે MSME ઉદ્યોગો માટે દેવું અને ઇક્વિટી ભંડોળની સુવિધા માટે ઉભરતે સિતારે વૈકલ્પિક રોકાણ ફંડ શરૂ કર્યું છે. હવે ઉભરતે સિતારે ફંડ શું છે? ટૂંકમાં વૈકલ્પિક રોકાણ ફંડ છે. બરાબર છે, શેના માટે છે? તો કે MSME ઉદ્યોગો છે, બરાબર છે, તેમના માટે છે. અને શું કાર્ય કરશે? તો કે MSME માટે દેવું અને ઇક્વિટી ભંડોળની સુવિધા પૂરી પાડશે. બરાબર છે, અગેન કહું છું, ઉભરતે સિતારે ફંડ એક વૈકલ્પિક રોકાણ ફંડ છે જે MSME માટે છે. અને MSME માટે શું કાર્ય કરશે? તો કે તે દેવું અને ઇક્વિટી ભંડોળની સુવિધા આપશે. ઉભરતે સિતારે ફંડ વિશે વધારે વાત કરવામાં આવે તો તે નિકાસલક્ષી કંપનીઓ અને સ્ટાર્ટઅપ માટે શરૂ કરવામાં આવ્યું છે, એટલે કે એક્સપોર્ટ ઓરિએન્ટેડ છે. બરાબર છે, એક્સપોર્ટ ઓરિએન્ટેડ છે. તેની સ્થાપના 2 સંસ્થા દ્વારા કરવામાં આવી છે, એક થઈ એક્ઝિમ બેંક અને એક થઈ સિદ્ધવી. બરાબર છે, આ બંને સંસ્થાઓ દ્વારા સંયુક્ત રીતે તેને સ્થાપવામાં આવ્યું છે. હવે આ જે ઉભરતે સિતારે ફંડ છે, એક યોજના તરીકે ગણી લઈએ તો આ યોજના હેઠળ ચિહ્નિત એક એવી કંપનીને સહાય પૂરી પાડવામાં આવે છે જે હાલમાં ખરાબ પ્રદર્શન કરી રહી છે અથવા વિકાસ માટેની તેમની છુપાયેલી સંભાવનાનો ઉપયોગ કરી શકતી નથી. બરાબર, તમારામાં કાર્ય કરવાની ક્ષમતા છે પણ તમે ઓળખી નથી શકતા, તો આવી કંપનીઓ માટે આ યોજના કાર્ય કરશે.
અને તમને સહાય કરશે. તમારામાં પોટેન્શિયલ હોવું જોઈએ, બરાબર છે? એ વાત અહીંયા પ્રાધાન્યતા મળી છે. હવે આ ફંડ છે, ફંડમાં રકમ પણ હોય, તો આ રકમ કેટલી છે? તો કે આ ફંડનું કદ 250 કરોડ રૂપિયા છે, પરંતુ તેમાં 250 કરોડ રૂપિયાના ગ્રીન શુ વિકલ્પ પણ હશે, બરાબર? એટલે કે અહીંયા જે 250 કરોડ રૂપિયાની ગ્રીન શુ વિકલ્પની વાત કરવામાં આવી છે, તેમાં શું વાત કરવામાં આવી છે કે જો તમારે અમુક શેરને વેચવા પડે અથવા અમુક વસ્તુની પેમેન્ટ વધુ કરવી પડે અને તેની માંગ છે, તો તમને આ ગ્રીન શુ વિકલ્પનો ઉપયોગ કરીને તમે વધારે ફંડ મેળવી શકો છો, બરાબર છે? અથવા અહીંયા સિદ્વી અને એક્ઝિમ બેંક જે સંયુક્ત રીતે ઉભરતા સિતારે ફંડ બનાવ્યું છે, આ ઉભરતા સિતારે ફંડમાંથી વધુ પૈસા તમે આપી પણ શકો છો, બરાબર છે? એ પણ તમારે અહીંયા ધ્યાનમાં લેવું. બીજું કંઈ અહીંયા કહેવા નથી માગતું, બરાબર છે? હવે એ જ અહીંયા એ જ સમજાવ્યું છે કે ગ્રીન શુ વિકલ્પ શું છે કે ઓવર એલોકેશન ઓપ્શન છે. સામાન્ય રીતે સ્ટોક ઓફર દરમિયાન ખાસ વ્યવસ્થાનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. કેવી સ્થિતિમાં ઉપયોગ કરવામાં આવે છે? તો કે સ્ટોક ઓફર દરમિયાન, બરાબર છે? અને ખાસ વ્યવસ્થાનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. એટલે તમારે સ્ટોક ઓફર કરવો પડે. સ્ટોક ઓફર તમે ક્યારે કરો? તો કે આઈપીઓ કાઢો, બરાબર છે? લિસ્ટિંગમાં મૂકો ત્યારે, બરાબર છે? તેમાંનું એક ઓવર એલોકેશન ઓપ્શન છે, એ રીતે તમે કન્સિડર કરો છો. હવે તેનું સામાન્ય ઉદાહરણ અહીંયા આપેલું છે. તો કે શું છે કે એક ઇનિશિયલ પબ્લિક ઓફર એટલે કે આઈપીઓ, જે તેની મૂળ જોખમમાં લીધા વગર રોકાણ કરતી બેંકને ઓફર કર્યા બાદ શેરની કિંમતને ટેકો આપવા માટે સક્ષમ બનાવે છે. આ વસ્તુ બહુ આમ શું કે સમજી ના શકે તેવી છે, પણ ટૂંકમાં તમે એવી રીતે સમજી શકો કે જો શરૂઆતમાં તમને આઈપીઓ લોન્ચ કર્યો અને આઈપીઓની માંગ વધી ગઈ, તો આ ઓપ્શનથી તમે શું કરી શકો કે જે આઈપીઓનો એક ફિક્સ શું કહેવાય તમે ટાર્ગેટ રાખો, તો તેનાથી પણ તમે એક્સેસ જઈ ઉપર જઈને વધુ આઈપીઓ શેર તમે આપી શકો જે તે રોકાણકારને, બરાબર છે? એની વાત કરી છે. હવે વાત કરીએ વૈકલ્પિક રોકાણ ભંડોળની. શું છે વૈકલ્પિક રોકાણ ભંડોળ? તો કે પરંપરાગત રોકાણના વિકલ્પોને વૈકલ્પિક રોકાણ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. એટલે કે જે પરંપરાગત રોકાણના વિકલ્પો છે તેની વાત કરી છે. હવે ભારતમાં વૈકલ્પિક રોકાણ ભંડોળ એટલે કે અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ AIF ને સિક્યોરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ રેગ્યુલેશન 2012ના નિયમન 1 પેટાકલમ, માફ કરજો, પેટાકલમ માફ કરજો 2 પેટાકલમ 1 પેટાકલમ બી માં વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે, બરાબર છે? એટલે કે ભારતમાં વૈકલ્પિક રોકાણ ભંડોળની વ્યાખ્યા ક્યાં મળશે તમને? તો કે સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ રેગ્યુલેશન, અહીંયા નિયમો બનાવેલા છે, બરાબર છે? અને ક્યારે બનાવ્યા છે? તો કે 2012માં તેમના નિયમ નંબર 2 પેટાકલમ 1 પેટાકલમ 2 માં તમને તેની વ્યાખ્યા મળશે. હવે તે ટ્રસ્ટ અથવા કંપની અથવા સમૂહ, કોર્પોરેટ અથવા લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશીપના સ્વરૂપમાં કોઈપણ ખાનગી રીતે રાખવામાં આવેલ રોકાણ ફંડ, ભારતીય હોય કે વિદેશીનો સંદર્ભ આપે છે, જે હાલમાં સેબીના નિયમન હેઠળ હોય છે, બરાબર છે? આમ વૈકલ્પિક રોકાણ ભંડોળની વ્યાખ્યામાં વેન્ચર કેપિટલ ફંડ, હેજ ફંડ, પ્રાઇવેટ ઇક્વિટી ફંડ, કોમોડિટી ફંડ, ડેટ ફંડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ વગેરેનો સમાવેશ થાય છે, બરાબર? હવે વૈકલ્પિક રોકાણ ભંડોળની વ્યાખ્યામાં કોનો કોનો સમાવેશ થાય? તો કે એક તો વેન્ચર કેપિટલ ફંડ થયું, હેજ ફંડ થયું, પ્રાઇવેટ ઇક્વિટી ફંડ થયું, કોમોડિટી ફંડ થયું, ડેટ ફંડ થયું અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડનો સમાવેશ થાય છે, બરાબર છે? જેવું ફંડ તેનું કામ. વેન્ચર કેપિટલ એટલે શરૂઆતમાં તમારે જે ફંડ જોઈએ તે, પ્રાઇવેટ ઇક્વિટી એટલે શું થયું તમે ખરીદ્યો તે, કોમોડિટી એટલે વસ્તુને પેલી શું કહેવાય એના ઉપર લઈએ ને આપણે એ કોમોડિટી ફંડ, ડેટ ફંડ એટલે તારીખ ઉપર આધારિત હોય છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે માળખાગત સુવિધાઓ બનાવવા માટે જે ફંડ હોય, બરાબર, તેની વાત કરી છે. હવે અહીંયા કેટલાક ફેક્ટ્સની વાત કરી છે. તો પ્રથમ છે કે સિદ્બીનું પૂરું નામ છે સ્મોલ ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ બેંક, અને સ્થાપના 2 એપ્રિલ 1990 રોજ કરવામાં આવી હતી. હવે તેનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે? તો કે ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે આવેલું છે, બરાબર છે? અને તેના હાલના ચેરમેન કોણ છે? ચેરમેન એન્ડ MD તો કે શિવ સુબ્રમણ્યમ.
રમણ, બરાબર. હવે વાત કરીએ એક્ઝિમ બેંક, તો કે એક્સપોર્ટ ઇમ્પોર્ટ બેંક ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે, ફૂલ નામ છે. સ્થાપના ક્યારે થઈ? 1982માં. અને મુખ્ય મથક ક્યાં આવ્યું છે? તો કે મુંબઈ ખાતે. આગળ દિવસ મહિમામાં વાત કરશું. 29 ઓગસ્ટ, આ દિવસે બે દિવસની ઉજવણી કરવામાં આવે છે. એક તો છે ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ન્યુક્લિયર ટેસ્ટ, એટલે કે પરમાણુ પરીક્ષણ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિવસ, અને બીજું છે રાષ્ટ્રીય રમત દિવસ, એટલે કે નેશનલ સ્પોર્ટ્સ ડે. પ્રથમ વાત કરીશું પરમાણુ પરીક્ષણ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિવસની. તો સમગ્ર વિશ્વમાં 29 ઓગસ્ટના રોજ પરમાણુ પરીક્ષણ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ પરમાણુ હથિયારના ઘાતક પ્રભાવો અંગે જાગૃતિ ફેલાવીને સમગ્ર વિશ્વને પરમાણુ હથિયારની મુક્ત કરવાનું છે, હથિયારથી મુક્ત કરવાનું છે. એટલે ઉદ્દેશ્ય શું છે? તો કે વિશ્વને પરમાણુ હથિયારથી મુક્ત કરવું, બરાબર. હવે તેના માટે શું કાર્ય કરે છે? તો કે તેઓ પરમાણુ હથિયારના ઘાતક પ્રભાવો અંગે જાગૃતિ ફેલાવે છે, બરાબર. હવે સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલી દ્વારા ડિસેમ્બર 2009માં એક પ્રસ્તાવ પસાર કરીને આ દિવસની ઉજવણીને મંજૂરી આપવામાં આવી હતી, અને આ અંતર્ગત 2010થી તેની ઉજવણીની શરૂઆત થઈ, બરાબર છે. આગળ વાત કરીશું 29 ઓગસ્ટના રોજ શા માટે આ દિવસ ઉજવાય છે. તો કે સોવિયત સંઘના અત્યંત મહત્વના પરમાણુ પરીક્ષણ સ્થળ સેમી પલાતિસ્કનને 29 ઓગસ્ટ 1991ના રોજ બંધ કરવામાં આવ્યું હતું. આથી આ દિવસની યાદમાં 29 ઓગસ્ટના રોજ પરમાણુ પરીક્ષણ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. સેમી પલાતિન્સ પરમાણુ પરીક્ષણ કેન્દ્રમાંથી સોવિયત સંઘે 1949થી 1989 સુધી 456 જેટલા પરમાણુ પરીક્ષણ કર્યા હતા, બરાબર છે. હવે વાત કરશું બીજો મહત્વનો દિવસ, રાષ્ટ્રીય રમત દિન. તો ભારતમાં દર વર્ષે 29 ઓગસ્ટ રાષ્ટ્રીય રમત દિન તરીકે ઉજવાય છે. ભારતમાં હોકીના જાદુગર શ્રી મેજર ધ્યાનચંદની યાદમાં તેમના જન્મદિને ભારતમાં રાષ્ટ્રીય રમત દિન તરીકે ઉજવવામાં આવે છે. મેજર ધ્યાનચંદની વાત કરવામાં આવે તો તેમનો જન્મ 29 ઓગસ્ટ 1905ના રોજ અલ્હાબાદ, કે જે હાલ પ્રયાગરાજ તરીકે ઓળખાય છે, ત્યાં થયો હતો. તેઓ વિઝાર્ડ ઓફ હોકી તથા ધ મેજિશિયન ઓફ હોકીના ઉપનામથી પ્રસિદ્ધ હતા. તેમને 1928, 1934 અને 1936માં ભારતને ઓલિમ્પિકમાં કુલ 3 ગોલ્ડ મેડલ અપાવ્યા હતા. આ 34 નહીં 32 આવશે, બરાબર છે. 28, 32 અને 37, બરાબર, દર 4 વર્ષે થાય ને. તાજેતરમાં તેમના નામ પરથી ભારતનું સર્વોચ્ચ રમત સન્માન રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડનું નામ બદલીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ રાખવામાં આવ્યું છે, બરાબર છે. આગળનો ટોપિક છે કે ઈ શ્રમ પોર્ટલ. હવે તાજેતરમાં શ્રમ અને રોજગાર મંત્રાલયે ઈ શ્રમ પોર્ટલ શરૂ કર્યું છે. હાલમાં શ્રમ અને રોજગાર મંત્રાલય કોના અંતર્ગત છે? તો કે ભૂપેન્દ્ર યાદવ. કોણ છે? તો કે યુનિયન મિનિસ્ટર છે, બરાબર છે, ભૂપેન્દ્ર યાદવ, બરાબર છે, મંત્રી છે. હવે ઈ શ્રમ પોર્ટલ વિશે વાત કરવામાં આવે તો આ પોર્ટલ ભારતમાં લાખો અસંગઠિત કામદારોને એક સામાન્ય મંચ પર લાવવામાં મદદ કરશે. આ પોર્ટલ દ્વારા દેશના દરેક કામદારનો રેકોર્ડ રાખવામાં આવશે, બરાબર છે. મુખ્ય ઉદ્દેશ કોના માટેનું છે? તો કે અસંગઠિત કામદારો માટેનું છે, પરંતુ તેની સાથે સાથે દેશના દરેક કામદારોનો પણ રેકોર્ડ આ ઈ શ્રમ પોર્ટલ પર આપવામાં આવશે. ઈ શ્રમ પોર્ટલ શું છે? તો કે એક પ્લેટફોર્મ છે. બરાબર છે. કેમના માટે? તો કે કામદારો માટે. અને તેમને શું કરશે? તો કે તેમને એક સામાન્ય મંચ પર લાવશે. હવે અસંગઠિત ક્ષેત્ર છે તેના લગભગ 38 કરોડ મજૂરો માટે એક 12 અંકનો યુએએન, એટલે કે યુનિવર્સલ અકાઉન્ટ નંબર, અને ઈ શ્રમ કાર્ડ આપવામાં આવશે, જે દેશભરમાં માન્ય રહેશે, બરાબર. હવે સરકારની આ પહેલથી દેશના કરોડો અસંગઠિત કામદારોને નવી ઓળખ મળશે.
जो कोई कामदार ई श्रम पोर्टल पर नोंधणी करावे छे तो तेने 2 लाखना आकस्मिक वीमानो लाभ मळशे, जेमा सरकार द्वारा 1 वर्षनुं प्रीमियम आपवामां आवशे। जो रजिस्टर कामदार अकस्मातनो भोग बने छे तो तेना मृत्यु अथवा संपूर्ण अपंगताना किस्सामां 2 लाख रूपियानो हकदार रहेशे तथा अंशत विकलांगोने वीमा योजना हेठळ 1 लाख रूपया आपवामां आवशे। 2 वस्तु थई, 38 करोड़ જેટલા મજૂરો છે અસંગઠિત ક્ષેત્રના, તેમને શું કરવામાં આવશે? તો કે તેમને 12 અંકનો યુએન અને ઈ શ્રમ કાર્ડ આપવામાં આવશે। અને ક્યાં માન્ય હશે? તો કે સંપૂર્ણ દેશમાં માન્ય હશે। શું થશે આનાથી? તો કે અસંગઠિત ક્ષેત્રના કામદારોને નવી ઓળખ મળશે અને તેના ભાગરૂપે તેઓને જો ઈ શ્રમ પોર્ટલ પર નોંધણી કરાવે તો 2 લાખ રૂપિયાનો આકસ્મિક વીમાનો લાભ આપવામાં આવશે, બરાબર। હવે આ વીમા માટે સરકાર 1 વર્ષનો પ્રીમિયમ ભરશે, બરાબર છે। 1 વર્ષ માટે સરકાર પ્રીમિયમ ભરશે, પછીના વર્ષે કોને ભરવાનું રહેશે? તો કે આપણે જે તે કામદારને, બરાબર। હવે તેમને રજીસ્ટર કરાવી નાખ્યું, બરાબર છે, તેઓએ આ ઈ શ્રમ પોર્ટલ પર રજીસ્ટર કરાવી નાખ્યું છે। હવે એવું બન્યું કે આજે જે તે અસંગઠિત ક્ષેત્રનો કામદાર છે તેનું અકસ્માત થયું અને મૃત્યુ પામ્યું અથવા તે સંપૂર્ણ વિકલાંગ બની ગયો અથવા અપંગ બની ગયો તો તેવા કિસ્સામાં તેને શું મળશે? તો કે 2 લાખ રૂપિયા આપવામાં આવશે, બરાબર છે। પરંતુ જો તે અંશત વિકલાંગ અથવા વિકલાંગતા ધરાવે છે અકસ્માત બાદ તો તેને શું મળશે? તો કે 1 લાખ રૂપિયા। આટલું આ મેઇન કોન્સેપ્ટ છે એનો। હવે વાત કરીએ અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે નેશનલ ડેટાબેઝ અથવા ઈ શ્રમ પોર્ટલમાં સ્થાનાંતર કામદારો, બાંધકામ કામદારો, ગીગ અને પ્લેટફોર્મ કામદારો, ઘરેલું કામદારો, શેરી ફેરિયાઓ, કૃષિ કામદારો અને અન્ય પેટાજૂથનો સમાવેશ થાય છે। હવે જે આ અસંગઠિત ક્ષેત્રના કામદારો માટેનું જે ડેટાબેઝ છે તેને નેશનલ ડેટાબેઝ અથવા ઈ શ્રમ પોર્ટલ નામ આપવામાં આવ્યું છે અને તેમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવશે? તો કે એક તો થયા સ્થાનાંતર મજૂરો, માઇગ્રન્ટ વર્કર્સ, બાંધકામ કામદારો, જે કન્સ્ટ્રક્શન સાઇટ હોય તેમાં તમે જોઈ શકો છો, પછી ગીગ અને પ્લેટફોર્મ કામદારો। કોણ ગીગ અને પ્લેટફોર્મ કામદારો? તો કે ઝોમેટો, સ્વિગી, એમેઝોનના જે ડિલિવરી બોયઝ હોય, બરાબર છે, જે ડિલિવરી પર્સન હોય છે તેમની વાત કરી છે। પછી થયું તમારા મારા ઘરમાં કોઈ કામવાળા બેન આવતા હોય, કોઈ ભાઈ આવતા હોય તેમની વાત કરી છે। પછી શેરી ફેરિયા, શેરી ફેરિયામાં કોઈ હોઈ શકે? તો કે શાકભાજીવાળા હોઈ શકે, આ બધા શેરી ફેરિયાઓ થયા। પછી કૃષિ કામદારો એટલે કયા કામદારો? કે જે માલિક ના હોય ખેતીમાં, બરાબર, તે ખાલી કૃષિના કામદારો હોય છે, મજૂર તરીકે હોય છે, બરાબર છે। અને આ સિવાય અન્ય પેટા જૂથોનો આ નેશનલ ડેટાબેઝ કે જેઓ અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે બનાવવામાં આવ્યું છે અને તેને ઈ શ્રમ પોર્ટલ નામ આપવામાં આવ્યું છે તેમાં સમાવેશ કરવામાં આવશે। હવે આ પોર્ટલ છે ને એ ઓપન એક્સેસ માટે સાર્વજનિક રીતે ઉપલબ્ધ રહેશે, બરાબર છે। તેના માટે કોઈ તમારે અલગ ફંક્શનની જરૂર નહીં હોય, તે તમને ઓપનલી જ મળી રહેશે આ પોર્ટલ, બરાબર છે। હવે આ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને કામદારો તેમના આધાર અને મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને નોંધણી કરાવી શકશે, એટલે કે સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી શકશે। સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવવા માટે શું જરૂર રહેશે પ્લેટફોર્મ ઉપર? એક તો થયો તમારો આધાર કાર્ડ નંબર અને બીજું થયો તમારો મોબાઈલ નંબર। વધુ વાત કરીએ તો કામદારોને નોંધણી કરવા માટે રાષ્ટ્રીય ટોલ ફ્રી નંબર 14434 પણ શરૂ કરવામાં આવ્યો છે, બરાબર છે। એ તમારી એડિશનલ ઇન્ફોર્મેશન છે, બરાબર છે। હવે ભારતમાં અસંગઠિત ક્ષેત્રની સ્થિતિની વાત કરી લઈએ। હવે આપણે વાત કરીશું ભારતમાં અસંગઠિત ક્ષેત્રની સ્થિતિ વિશે। શ્રમ અને રોજગાર મંત્રાલયે અસંગઠિત શ્રમ બંને 4 જૂથમાં વર્ગીકૃત કર્યું છે, જે નીચે મુજબ દર્શાવવામાં આવ્યું છે। પ્રથમ છે વ્યવસાય, બીજું છે રોજગારની પ્રકૃતિ, ત્રીજું છે ખાસ કરીને વ્યથિત કેટેગરીના સંદર્ભમાં અને ચોથું છે સર્વિસ કેટેગરીની દ્રષ્ટિએ। સર્વપ્રથમ વાત કરીએ વ્યવસાયની, તેમાં નાના અને સીમાંત ખેડૂતો, ભૂમિહીન ખેત મજૂરો, શેર બજાર માછીમારો અને બીડી બનાવતા લોકોનો સમાવેશ થાય છે। રોજગારની પ્રકૃતિની વાત કરીએ તો જોડાયેલ કૃષિ મજૂર, પ્રવાસી મજૂર, કરાર અને પરચુરણ મજૂરોમાં આ શ્રેણીમાં સમાવેશ છે। પછી છે ખાસ કરીને વ્યથિત કેટેગરીના સંદર્ભમાં, તો કે તાડી ઉત્પાદકો, સફાઈ કામદારો, હેડલોડ કેરિયર્સ, પશુ સંચાલિત વાહનોના ડ્રાઈવરો તથા લોડર્સ અને અનલોડર્સનો સમાવેશ થાય છે। પછી છે સર્વિસ કેટેગરીની દ્રષ્ટિએ, તો કે આ કેટેગરીમાં ઘરેલું કામદારો, માછીમારો, મહિલાઓ, નાઈ, શાકભાજી અને ફળ વેચનારો, અખબાર વેચનારો વગેરેનો સમાવેશ થાય છે।
હવે વાત કરીએ ફેક્ટ્સની. પ્રથમ છે કે પીરિયોડિક લેબર ફોર્સ સર્વે 2018-19 અનુસાર 465 મિલિયનમાંથી 90% કામદારો એટલે કે 419 મિલિયન કામદારો અનૌપચારિક ક્ષેત્રમાં રોકાયેલા છે. બીજું છે કે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ ઈ શ્રમ પોર્ટલની રચના કરવામાં આવી છે, જેમાં કોર્ટે સરકારને નિર્દેશ આપ્યા હતો કે અસંગઠિત કામદારોની નોંધણી પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરે જેથી તેમને વિવિધ સરકારી યોજના હેઠળ આપવામાં આવતા લાભો મળી શકે. અને થર્ડ છે કે દેશભરમાં અસંગઠિત કામદારોની નોંધણીનું કારણ સંબંધિત રાજ્ય અથવા કેન્દ્ર શાસિત સરકાર દ્વારા કરવામાં આવશે. દિવસ મહિમામાં વાત કરવામાં આવે તો 30 ઓગસ્ટ કયા દિવસ તરીકે ઉજવીએ છીએ, તો કે લઘુ ઉદ્યોગ દિવસ અથવા રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ. નેક્સ્ટ ટોપિક છે કે ગુજરાતના દીકરી સુજ્ઞશ્રી ભાવિના બેન પટેલે ટોક્યો પેરાલિમ્પિકમાં સિલ્વર મેડલ જીત્યો છે. હવે તેઓ ટેબલ ટેનિસના ખેલાડી છે, બરાબર છે, અને તેઓએ મહિલા સિંગલ્સ વર્ગ 4 કેટેગરીમાં સિલ્વર મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. તેઓ ફાઇનલમાં ચીનના ખેલાડી સુજ્ઞશ્રી ઝોઉ યિંગ સામે પરાજય થયો હતો. આ સાથે ટોક્યો પેરાલિમ્પિકમાં ભારતને પ્રથમ મેડલ પણ તેમના દ્વારા જ અપાવવામાં આવ્યો છે. સુજ્ઞશ્રી ભાવિનાબેન પટેલે પોતાના ખેલ કૌશલ્યથી ગુજરાત સહિત સમગ્ર ભારતને વિશ્વ સ્તરે ગૌરવ અપાવ્યું છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ રાજ્ય સરકારની દિવ્યાંગ ખેલ પ્રતિભા પ્રોત્સાહન પુરસ્કાર યોજના અંતર્ગત ભાવિનાબેન પટેલને પ્રોત્સાહન રૂપે 3 કરોડ રૂપિયાનો પુરસ્કાર આપવાની જાહેરાત કરી છે. હવે સુજ્ઞશ્રી ભાવિનાબેન પટેલ તમે અહીંયા જોઈ શકો છો. તેમનો જન્મ મહેસાણા જિલ્લાના સુધિયા ગામે થયો હતો. તેઓ બાળપણથી જ પોલિયોની અસર થઈ હોવાથી તેઓ બંને પગ પર કામ કરતા બંધ થઈ ગયા હતા, પરંતુ તેઓએ મક્કમ મન ધરાવતા હોવાથી સ્નાતક સુધી અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેમણે વ્હીલચેરથી ટેબલ ટેનિસ રમવાનું શરૂ કર્યું. તેમણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં સંખ્યાબંધ ગોલ્ડ અને સિલ્વર મેડલ જીત્યા છે. વર્ષ 2011માં તેમના દ્વારા PTT થાઇલેન્ડ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપ જીતીને ઇતિહાસ રચવામાં આવ્યો હતો. ત્યારબાદ 2013માં બેઇજિંગમાં એશિયન પેરા ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં વર્ગ 4માં જે કેટેગરી હોય છે ત્યાં પણ તેઓએ સિલ્વર મેડલ જીત્યો હતો. ફરીથી 2017માં તેમણે એશિયન પેરા ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. હવે કેટલાક ફેક્ટ્સની વાત કરીએ તો પ્રથમ છે કે વર્ગ 4 કેટેગરી એટલે રમતવીર યોગ્ય બેઠક સંતુલન જાળવે છે, જેમાં તેના હાથ યોગ્ય હોય છે, જ્યારે તેની કમરની નીચેનો ભાગ ઈજા અથવા લખવાના કારણે નબળો છે અને કામ કરી શકતો નથી. ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા પેરાલિમ્પિક ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતનારને 5 કરોડ, સિલ્વર મેડલ વિજેતાને 3 કરોડ અને બ્રોન્ઝ મેડલ વિજેતાને 2 કરોડ રૂપિયા પ્રોત્સાહન ધનરાશિ દિવ્યાંગ ખેલ પ્રતિભા યોજના હેઠળ આપવાનો નવતર અભિગમ રમતગમત વિભાગે શરૂ કર્યો છે. અને થર્ડ છે કે આ અંતર્ગત સુજ્ઞશ્રી ભાવિનાબેન પટેલને 3 કરોડ રૂપિયાની પ્રોત્સાહક ધનરાશિ આપવાની જાહેરાત કરવામાં હાલમાં આવી હતી. આગળ વાત કરીએ તો ટોક્યો પેરાલિમ્પિક 2020માં શ્રી નિષાદ કુમારે હાઈ જમ્પમાં સિલ્વર મેડલ જીતી ઇતિહાસ રચ્યો. હવે ટોક્યો પેરાલિમ્પિક 2020માં વિનોદકુમાર નિષાદે પુરુષોની T47 હાઈ જમ્પ ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીતી ઇતિહાસ રચ્યો છે. શ્રી નિષાદ કુમારે 2.06 મીટરનો હાઈ જમ્પ લગાવીને સિલ્વર મેડલ પોતાના નામે કર્યો. નોંધનીય છે કે ટોક્યો પેરાલિમ્પિકની T47 હાઈ જમ્પ એટલે કે ઊંચી કૂદની કેટેગરીમાં સિલ્વર મેડલ માટે ટાઈ પડી હતી. આથી ભારતના નિષાદ કુમાર અને અમેરિકાના શ્રી ડેલાઈસ વાઇસને સંયુક્તપણે સિલ્વર મેડલ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. શ્રી નિષાદ કુમારનો જન્મ 3 ઓક્ટોબર 1999ના રોજ હિમાચલ પ્રદેશના ઉના જિલ્લામાં થયો હતો. માત્ર 8 વર્ષની ઉંમરે એક અકસ્માત દરમિયાન તેમણે જમણો હાથ ગુમાવ્યો હતો. આ અગાઉ દુબઈમાં વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સમાં પુરુષોની હાઈ જમ્પ T46 કેટેગરીમાં ગોલ્ડ મેડલ તેઓએ જીત્યો હતો. T47 કેટેગરીમાં મુખ્યત્વે કોણી નીચે અથવા કાંડાની ક્ષતિ ધરાવતા રમતવીરોનો સમાવેશ થાય છે. આગળ વધીએ. આગળનો ટોપિક છે કે ભૂચર મોરીના યુદ્ધના મહાન શહીદોને ભવ્ય શ્રદ્ધાંજલિ. તાજેતરમાં શ્રાવણ વદ 7મના રોજ ગુજરાતમાં ભૂચર મોરીના યુદ્ધના મહાન શહીદોને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. હવે ભારતમાં
જે ઇતિહાસ છે ભારતનો ઇતિહાસ, તેમાં ગૌરવવંતુ ભુજરમુનિનું યુદ્ધ શું છે તેની વાત કરીએ તો આજથી આશરે 429 વર્ષ પૂર્વે વિક્રમ સંવત 1648માં ગુજરાતના સૌરાષ્ટ્રમાં દ્રોલના ભુજરમુરી મેદાનમાં જામનગરના રાજવીશ્રી જામ સતાજી અને મુઘલ શાસક અકબરના સૈન્ય વચ્ચે થયેલું યુદ્ધ ભુજરમુરીના યુદ્ધ તરીકે પ્રસિદ્ધ છે। ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાય અને ભારતના ઇતિહાસના સર્વકાલીન મહાન યુદ્ધોમાં સ્થાન પામેલા આ યુદ્ધની મુખ્ય વિશેષતા એ હતી કે આ યુદ્ધ સીમા, સરહદ કે જમીનના ટુકડા માટે લડાયું ન હતું, પરંતુ શાસ્ત્રધર્મના પાલન માટે આ યુદ્ધ લડાયું હતું। શાસ્ત્રધર્મ એટલે શું? તો કે તમારી શરણે કોઈ વ્યક્તિ આવ્યો છે અને તે તમારે શરણાર્થી તરીકે તમારી પાસે છે, અને જો તમે તેનો બચાવ બીજાથી કરો તો તેને આપણે શું કહીશું? શાસ્ત્રધર્મનું પાલન। ગુજરાતના છેલ્લા સુલતાન કોણ હતા? તો કે મુઝફ્ફરશાહ ત્રીજા, ને દિલ્હીના સુલતાન અકબરે હરાવ્યા બાદ તેમને કેદે કર્યા હતા, પરંતુ મુઝફ્ફરશાહ ત્રીજા ત્યાંથી ભાગીને જામનગરના રાજવી શ્રી જામસતાજીના શરણે આવ્યા હતા। આથી અકબરે શ્રી જામસતાજીને સંદેશો મોકલાવ્યો કે કેદીને સોંપો અથવા યુદ્ધ માટે તૈયાર રહો। ત્યારે જામનગરના રાજવી શ્રી જામસતાજીએ ખુમારીપૂર્વક જવાબ આપ્યો કે શરણમાં આવેલાનું કોઈ પણ ભોગે રક્ષણ કરવું એ અમારો ધર્મ છે। આથી શ્રી જામસતાજીનો વીરતાભર્યો જવાબ સાંભળીને ક્રોધે ભરાયેલા અકબરે મિર્ઝા અઝીઝ કોકાને લશ્કર લઈને જામનગર પર ચઢાઈ કરવા રવાના કર્યો। અને અકબરના સૈન્ય તથા શ્રી જામસતાજીની સેના વચ્ચે દ્રોલના ભુજરમુરીના મેદાનમાં યુદ્ધ થયું। ભારતના ક્ષત્રિય સમાજની શૌર્યગાથા, બલિદાન અને તેમના ભવ્ય ઇતિહાસને સુવર્ણ અક્ષરે અંકિત કરતા અને માત્ર ને માત્ર આશરાધર્મ તથા શાસ્ત્રધર્મનું પાલન કરવા માટે લડાયેલા આ યુદ્ધના અંતિમ દિવસે પોતાના લગ્નમાં જવાના બદલે રણમેદાનમાં જવાનું પસંદ કરનાર જામનગરના પાટવી કુંવર શ્રી અજાજીએ ભુજરમુરીની ધરાને અનેક મુઘલોના રક્તથી રંગીને યુદ્ધમાં લડતા લડતા શહાદત વહોરી હતી। આ યુદ્ધનો અંતિમ દિવસ હતો સંવત 1648ની શ્રાવણ વદ સાતમનો। આથી દર વર્ષે શ્રાવણ વદ સાતમને દિવસને રાજપૂત સમાજ દ્વારા ભુજરમુરી મેદાનમાં શાસ્ત્રધર્મના પાલન માટે શહીદ થયેલા મહાન શહીદોને ભવ્ય શ્રદ્ધાંજલિ અર્પીને તેમની શહાદતને યાદ કરવામાં આવે છે। હવે અહીંયા કેટલાક ફેક્ટ્સ આવેલા છે તેની વાત કરીએ। પ્રથમ છે કે ભુજરમુરીના આ યુદ્ધમાં શરૂઆતમાં જૂનાગઢના નવાબશ્રી દોલત ખાને જામનગરના રાજવીશ્રી જામસતાજીની મદદ કરી હતી, પરંતુ પાછળથી તેમણે આ યુદ્ધમાં અકબરનો સાથ આપ્યો હતો। પ્રસિદ્ધ ઇતિહાસકાર શ્રી રામકુભાઈ ખાચરના મતે ભુજરમુરીનું યુદ્ધ રખાવટ અને આશરાધર્મની મિસાલ સમાન છે। સૌરાષ્ટ્ર કચ્છના છેલ્લા બે મહાયુદ્ધમાં ભુજરમુરીના યુદ્ધનો સમાવેશ થાય છે। ભુજરમુરીનું યુદ્ધ દ્રોલના યુદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે। ગુજરાતના પ્રસિદ્ધ લોકસાહિત્યકાર તથા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીએ ભુજરમુરીના યુદ્ધ પરથી સમરાગણ નામની કૃતિની રચના કરી હતી। જુલાઈ 1591માં થયેલા ભુજરમુરીના યુદ્ધને ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રના પાણીપત તરીકે ઓળખવામાં આવે છે। ભુજરમુરીના યુદ્ધ સમયે વર્તમાન જામનગર નવાનગર તરીકે ઓળખાતું હતું। ભુજરમુરીના યુદ્ધના મહાન શહીદોના સન્માનમાં ગુજરાત સરકાર દ્વારા 2016માં 67માં વન ઉત્સવ અંતર્ગત જામનગર જિલ્લાના ધ્રોલ પાસેના ભુજરમુરી ખાતે શહીદવન નામના સાંસ્કૃતિક વનનું નિર્માણ કરવામાં આવ્યું હતું। આગળનો ટોપિક છે કે વિદેશી જહાજો માટે ચીનના નવા દરિયાઈ નિયમો। હવે તાજેતરમાં ચીને નવા દરિયાઈ નિયમોની સૂચના આપી છે, જેમાં ચીનના પ્રાદેશિક જળક્ષેત્રમાં પ્રવેશતા જહાજોને સામાન્ય વિગતોની જાણ કરવી પડશે। આ નવો નિયમ 1 સપ્ટેમ્બર 2021 લાગુ થયો છે। ચીને તેના નકશા પર કહેવાતી 9 ડેશ લાઇન હેઠળ દક્ષિણ ચીન સમુદ્રના મોટાભાગના ક્ષેત્ર પર પોતાનું ક્ષેત્ર હોવાનો દાવો કરે છે, જે ફિલિપાઇન્સ, વિયેતનામ, મલેશિયા અને ઇન્ડોનેશિયા સહિત અન્ય કેટલાક દેશો દ્વારા વિવાદિત છે। સબમર્સિબલ્સ, બર્માનું જહાજો, કિરણોત્સર્ગી સામગ્રી વહન કરવા જતા જહાજો, જથ્થાબંધ તેલ, રસાયણો, લિક્વિફાઇડ ગેસ અને અન્ય ઝેરી તથા હાનિકારક પદાર્થો કે જે ચીની દરિયાઈ
ટ્રાફિક સલામતીને જોખમમાં મૂકે છે તેવા જહાજના સંચાલકોએ ચીનના પ્રાદેશિક જળક્ષેત્રમાં પ્રવેશતા પહેલા માલસામાનની માહિતી આપવી પડશે. નોંધનીય છે કે ચીન દક્ષિણ ચીન સમુદ્રના આશરે 1.3 મિલિયન ચોરસ માઇલનો પોતાનો સાર્વભૌમ પ્રદેશ તરીકે દાવો કરે છે. દક્ષિણ ચીન સમુદ્રની વાત કરવામાં આવે તો તેનું સ્થાનની વાત કરીએ તો દક્ષિણ ચીન સમુદ્ર પશ્ચિમ પ્રશાંત મહાસાગરનો એક ભાગ છે જે દક્ષિણ પૂર્વ એશિયામાં સ્થિત છે. તે ચીનના દક્ષિણ અને પૂર્વમાં વિયેતનામની દક્ષિણે, ફિલિપાઇન્સની પશ્ચિમમાં અને બોર્નિયો ટાપુની ઉત્તરે સ્થિત છે. તે તાઇવાન સ્ટ્રેટ એટલે કે સામુદ્રી ધુણી દ્વારા પૂર્વ ચીન સાગર અને લુઝન સ્ટ્રેટ દ્વારા ફિલિપાઇન સમુદ્ર સાથે જોડાયેલ છે. સરહદી દેશોની વાત કરવામાં આવે તો ઉત્તરથી દક્ષિણ તરફ ચીન, તાઇવાન, ફિલિપાઇન્સ, મલેશિયા, બ્રુનેઈ, ઇન્ડોનેશિયા, સિંગાપુર અને વિયેતનામનો સમાવેશ થાય છે. તેના મહત્વની વાત કરવામાં આવે તો દક્ષિણ ચીન સમુદ્રને દરિયાઈ જૈવ વિવિધતા તેમજ ખનિજ તેલ અને કુદરતી ગેસના વિશાળ ભંડાર તરીકે ઓળખવામાં આવે છે. એક અનુમાન મુજબ વિશ્વના કુલ દરિયાઈ વેપારનો 30% હિસ્સો દક્ષિણ ચીન સમુદ્રમાંથી પસાર થાય છે. $5 ટ્રિલિયનથી વધુનો વેપાર દક્ષિણ ચીન સમુદ્રમાંથી પસાર થાય છે. અહીંયા નોંધ આપેલી છે કે 9 ડેશ લાઇન એટલે કે આ ક્ષેત્રના નકશા પર ચીન દ્વારા દોરાયેલી 9 આભાસી રેખાઓ બરાબર છે. આગળનો ટોપિક છે કે ટોક્યો પેરાઓલિમ્પિક 2020માં સુગ્નશ્રી અવની લેખરાએ ગોલ્ડ મેડલ જીતી ઇતિહાસ રચ્યો. તેઓએ રાઇફલ શૂટિંગમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સાથે પેરાઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા તેઓ બન્યા છે. તેમના દ્વારા વિમેન્સ કેટેગરીના 10 મીટર એર રાઇફલ સ્ટેન્ડિંગ SH1 ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતવામાં આવ્યું છે. તેમણે ફાઇનલમાં 249.6 પોઈન્ટ પ્રાપ્ત કર્યા હતા. આ ઉપરાંત તેમણે ટોક્યો ઓલિમ્પિક 2020માં જ 50 મીટર એર રાઇફલ્સમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો છે. અવની લેખરાની વાત કરવામાં આવે તો તેમનો જન્મ 2001ના 8 નવેમ્બરના રોજ રાજસ્થાનના જયપુર ખાતે થયો હતો. તેઓ શૂટિંગમાં ગોલ્ડ મેડલ જીતનાર રાજસ્થાનના વન વિભાગમાં એસીએફ તરીકે કાર્યરત છે બરાબર. એટલે કે અવની લેખરા રાજસ્થાનના વન વિભાગમાં એસીએફ તરીકે કાર્યરત છે. વર્ષ 2012માં કાર અકસ્માત દરમિયાન તેઓને કરોડરજ્જુમાં ઇજા થઈ હતી. અવની લેખરા વર્તમાન શૂટિંગ ક્ષેત્રે વિશ્વમાં 5મા ક્રમે છે. તેમણે 2019માં દુબઈમાં યોજાયેલા પેરા શૂટિંગ વર્લ્ડ કપની 10 મીટર એર રાઇફલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો હતો. આ ઉપરાંત વર્ષ 2015માં નેશનલ પેરાઓલિમ્પિક શૂટિંગ ચેમ્પિયનશિપમાં પણ તેઓએ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તમે અહીં અવની લેખરાને જોઈ શકો છો. આગળ છે, દેશના પ્રથમ વખત સુપ્રીમ કોર્ટના 9 ન્યાયાધીશોએ એક સાથે શપથ લીધા. હવે તાજેતરમાં જ CJI NV રમણે 31 ઓગસ્ટ 2021ના રોજ 3 મહિલાઓ સહિત 9 નવા ન્યાયાધીશોને પદના શપથ લેવડાવ્યા હતા. સુપ્રીમ કોર્ટના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે એક સાથે 9 ન્યાયાધીશોએ શપથ લીધા હોય. નોંધનીય છે કે સુપ્રીમ કોર્ટની કોલેજિયમે 17 ઓગસ્ટ 2021ના રોજ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે 9 નામોની ભલામણ કરી હતી. ત્યારબાદ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદે તેમની નિમણૂક પર હસ્તાક્ષર કર્યા હતા. આગળ છે કે સુપ્રીમ કોર્ટના 9 ન્યાયાધીશોના નામ, તો તમે અહીંયા 9 ન્યાયાધીશોને જોઈ શકો છો, જેમાં શ્રી અભય શ્રીનિવાસ ઓકા કે જે કર્ણાટક હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા, શ્રી વિક્રમનાથ કે જે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા, શ્રી જીતેન્દ્રકુમાર માહેશ્વરી જે સિક્કિમ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા, સુગ્નશ્રી હિમા કોહલી જે તેલંગાણા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા, સુગ્નશ્રી બીવી નાગરત્ના જે કર્ણાટક હાઈકોર્ટના ન્યાયાધીશ હતા, શ્રી સીટી રવિકુમાર જે કેરળ હાઈકોર્ટના ન્યાયાધીશ હતા, શ્રી MM સુંદરેશ જે મદ્રાસ હાઈકોર્ટના ન્યાયાધીશ હતા, સુગ્નશ્રી બેલા એમ ત્રિવેદી જે ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ હતા અને શ્રી PS નરસિંહા કે જે તેઓ એક સિનિયર વકીલ હતા બરાબર છે. એટલે એક વકીલને પણ તેમાં જજ તરીકે નિમણૂક કરવામાં આવી છે બરાબર છે. તેમનું નામ શું છે, તો કે PS નરસિંહા બરાબર. હવે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવા માટેની લાયકાતની વાત કરવામાં આવે તો ભારતીય બંધારણના અનુચ્છેદ 224(3) મુજબ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવા માટેની લાયકાત નીચે મુજબ છે. પ્રથમ છે કે ભારતનો નાગરિક હોવા જોઈએ. બીજું છે કે કોઈપણ રાજ્યની હાઈકોર્ટમાં 5 વર્ષ ન્યાયાધીશ તરીકે અનુભવ હોવો જોઈએ અથવા કોઈ રાજ્યની ઉચ્ચ ન્યાયાલયમાં 10 વર્ષનો વકાલતનો અનુભવ હોવો જોઈએ. રાષ્ટ્રપતિના મતાનુસાર તેઓ પ્રતિષ્ઠિત કાયદાશાસ્ત્રી હોવા જોઈએ બરાબર છે. હવે અહીંયા ફેક્ટ્સની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ વધુમાં વધુ 65 વર્ષની ઉંમર સુધી પદ પર રહી શકે છે. જો કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનવા માટે
न्यूनतम वय मर्यादा नक्की करवामां आवी नथी। भारतीय बंधारण अनुच्छेद 224(2) मुजब राष्ट्रपति द्वारा सुप्रीम कोर्टना न्यायाधीशनी निमणूक करवामां आवे छे। भारतीय बंधारण अनुच्छेद 224(4) अंतर्गत दर्शावेल प्रक्रिया अनुसार सुप्रीम कोर्टना न्यायाधीशने तेमना पद परथी दूर करी शकाय छे। એટલે અહીંયાથી આપણે શું ફલિત થાય છે કે બસ 124(2) મુજબ તેમની નિમણૂક થશે, 124(3) મુજબ તેમની લાયકાતની વાત કરશું અને 124(4) મુજબ તેમને પદ પરથી દૂર કઈ રીતે કરવા તેમની વાત કરીશું, બરાબર છે। હવે વાત કરીએ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનો પગાર। સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનો પગાર, ભથ્થાઓ, વિશિષ્ટ અધિકારો, રજા અને પેન્શન સંસદ દ્વારા સમયાંતરે નક્કી કરવામાં આવે છે। ભારતમાં વર્તમાન સમયે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનો વાર્ષિક માસિક પગાર છે 2,50,000 અને સીજેઆઈનો પગાર કેટલો છે તો કે 2,80,000, બરાબર છે। હવે સુપ્રીમ કોર્ટ સંબંધિત બંધારણના મહત્વના અનુચ્છેદની વાત કરીએ તો અનુચ્છેદ 124-147 સુપ્રીમ કોર્ટ અંગેની જોગવાઈઓ છે। 124 શું છે તો કે સુપ્રીમ કોર્ટની સ્થાપના। 124(1) શું કહે છે તો કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની સંખ્યામાં ફેરફાર કરવાની સંસદની સત્તા। હવે સીધે 124(2) રાષ્ટ્રપતિ દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિમણૂક। 124(3) સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બનવા માટેની લાયકાત અને 124(4) શું કહે છે તો કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને હોદા પરથી દૂર કરવાની પ્રક્રિયા। હવે અહીંયા ફેક્ટ શું આપેલું છે તેમાં છે કે ભારતીય બંધારણના ભાગ 5માં અનુચ્છેદ 124-147 સુપ્રીમ કોર્ટ સાથે જોડાયેલ છે। ભારતમાં હાલની સુપ્રીમ કોર્ટે ભારત શાસન અધિનિયમ 1935 દ્વારા સ્થાપિત ફેડરલ કોર્ટનું ફળસ્વરૂપ છે। વર્તમાન સુપ્રીમ કોર્ટનું ઉદ્ઘાટન 28 જાન્યુઆરી 1950 રોજ કરવામાં આવ્યું હતું, બરાબર। આગળ વધીએ તો શ્રી સુમિત અંતિલે ટોક્યો પેરાઓલિમ્પિકમાં જેવલિન થ્રોમાં ગોલ્ડ મેડલ જીતી ઇતિહાસ રચ્યો, એટલે કે તેઓએ ભાલાફેંક ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે અને તેઓની ઇવેન્ટ કઈ હતી તો કે F-64 ઇવેન્ટ હતી। તેમના દ્વારા 68.95 મીટરનો થ્રો ફેંકી આ ગોલ્ડ મેડલ જીતવામાં આવ્યો છે। સુમિત અંતિલની વાત કરવામાં આવે તો તેઓ હરિયાણા રાજ્યના સોનીપત ખાતે જન્મ્યા હતા અને તેમની જન્મ તારીખ હતી 6 જુલાઈ 1998। વર્ષ 2015માં એક અકસ્માતમાં તેમણે તેનો ડાબો પગ ગુમાવ્યો હતો। ટોક્યો પેરાઓલિમ્પિક 2020માં 68.95 મીટર થ્રો ફેંકી તેઓએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે। આ અગાઉ 2019માં દુબઈ ખાતે વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપમાં તેમણે સિલ્વર મેડલ જીત્યો હતો। આગળ વધીએ તો ટોક્યો પેરાઓલિમ્પિક 2020માં ભારતે જીતેલા અન્ય મેડલની વાત કરીએ તો તેમાંના દેવેન્દ્ર જાજરિયાની વાત કરીશું। દેવેન્દ્ર જાજરિયાએ મેન્સ જેવલિન થ્રોની F-46 ઇવેન્ટમાં 64.35 મીટરના બેસ્ટ થ્રો સાથે સિલ્વર મેડલ જીત્યો હતો। નોંધનીય છે કે તેઓ અગાઉ પેરાઓલિમ્પિકમાં 2 વખત ગોલ્ડ મેડલ જીતી ચૂક્યા છે। શ્રી દેવેન્દ્ર જાજરિયાનો જન્મ 10 જૂન 1981 રોજ રાજસ્થાનના ચુરુ જિલ્લામાં થયો હતો। એક ઝાડ પરથી ચડતા સમયે તેમને જીવંત ઇલેક્ટ્રિક કેબલ પર થયો હતો, જેના કારણે તેમને ડાબા હાથ પર ઇજા થઈ હતી। આ દુર્ઘટનામાં તેમણે તેમનો ડાબા હાથ ગુમાવ્યો અને આ સમયે તેમની ઉંમર માત્ર 8 વર્ષની હતી। વર્ષ 2004માં એથેન્સ પેરાઓલિમ્પિક અને વર્ષ 2016માં રિયો ઓલિમ્પિકમાં તેમણે ગોલ્ડ મેડલ જીત્યા હતા। આ ઉપરાંત આઈપીસી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં વર્ષ 2013માં ગોલ્ડ અને વર્ષ 2015માં સિલ્વર મેડલ જીત્યો હતો। વર્ષ 2014માં દક્ષિણ કોરિયાના ઇચિયોન ખાતે એશિયન પેરા ગેમ્સમાં સિલ્વર મેડલ જીત્યો હતો। શ્રી દેવેન્દ્ર જાદરિયાને મળેલા પુરસ્કારની વાત કરવામાં આવે તો પ્રથમ છે કે મેજર ધ્યાનચંદ ખેલરત્ન, પદ્મશ્રી અને અર્જુન એવોર્ડ તેમને મળ્યા છે। આગળ વાત કરીએ તો યોગેશ કથુનિયા ડિસ્ટ્રોની F-56 ઇવેન્ટમાં ભારતીય પેરાઓલિમ્પિક ખેલાડી યોગેશ કથુનિયાએ સિલ્વર મેડલ જીત્યો છે। તેમણે 44.38 મીટર દૂર બેસ્ટ થ્રો કરીને આ સિલ્વર મેડલ જીત્યો છે, બરાબર છે। અહીંયા બેસ્ટ થ્રોની વાત કરી છે, બરાબર છે। શ્રી યોગેશ કથુનિયાનો જન્મ 3 માર્ચ 1997 રોજ દિલ્હી ખાતે થયો હતો। આ અગાઉ વર્ષ 2019માં વિશ્વ ચેમ્પિયનશિપમાં દીક્ષ્ત્રોની F-56 ઇવેન્ટમાં તેમણે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો। આગળ વાત કરીએ તો શ્રી સુંદરસિંહ ગુર્જર. શ્રી સુંદરસિંહ ગુર્જરે ટોક્યો પેરાઓલિમ્પિક 2020માં
જેવલિન થ્રોની F46 ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તેમણે 64.01 મીટર થ્રો કરીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તેમનો જન્મની વાત કરવામાં આવે તો 1 જાન્યુઆરી 1996 રોજ રાજસ્થાનના કરોલી ખાતે થયો હતો. તેમણે આ અગાઉ ઇન્ડોનેશિયામાં યોજાયેલા એશિયન પેરાલિમ્પિક ગેમ્સમાં જેવલિન થ્રોની F46 ઇવેન્ટમાં સિલ્વર મેડલ અને ડિસ્ક થ્રોની F46 ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આગળ વાત કરીએ તો મરિયમ થંગાવેલુની, તો શ્રી મરિયમ થંગાવેલુએ હાઈ જમ્પની T63 ઇવેન્ટની ફાઇનલમાં સિલ્વર મેડલ જીત્યો હતો. મરિયમ થંગાવેલુનો જન્મ 28 જૂન 1995 રોજ તમિલનાડુના સાલેમ જિલ્લાના પેરિયાવાડા ગામ પટ્ટી ખાતે થયો હતો. આ અગાઉ વર્ષ 2016માં રિયો પેરાલિમ્પિકમાં હાઈ જમ્પની T42 ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ તેઓએ જીત્યો હતો. મરિયમ થંગાવેલુને મળેલા પુરસ્કાર આ મુજબ છે. પદ્મશ્રી 2017, અર્જુન એવોર્ડ 2017, મેજર ધ્યાનચંદ ખેલરત્ન 2020. આગળ વધીએ શરદકુમારની, તો શરદકુમારે ટોક્યો પેરાઓલિમ્પિકમાં T63 ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. શરદકુમારનો જન્મ 1 માર્ચ 1992 રોજ બિહાર રાજ્યના મુઝફ્ફર ખાતે થયો હતો. અને આ T63 ઇવેન્ટ હતી ને તે હાઈ જમ્પની હતી, બરાબર છે, તેમાં તેમને બ્રોન્ઝ મેડલ મળ્યો છે. આ અગાઉ તેમણે એશિયન પેરાગેમ્સમાં વર્ષ 2014માં અને 2018માં એમ બે વખત ગોલ્ડ મેડલ જીત્યા છે. આ ઉપરાંત IPC વર્લ્ડ ચેમ્પિયનશિપ વર્લ્ડ વર્ષ 2017માં લંડન ખાતે સિલ્વર મેડલ જીત્યો હતો. આગળ વાત કરીએ તો સિંહરાજ અદનાની. સિંહરાજ અદનાએ ટોક્યો પેરાલિમ્પિક 2020માં શૂટિંગમાં મેન્સ 10 મીટર એર પિસ્ટોલ SH1માં બ્રોન્ઝ મેડલ અને 50 મીટર એર પિસ્ટોલ SH1ની મિક્સ ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો છે. શ્રી સિંહરાજ અદનાનો જન્મ 26 જાન્યુઆરી 1982 રોજ હરિયાણાના ફરીદાબાદ ખાતે થયો હતો. તેમને સિંહરા તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ હરવિંદર સિંહની, તો હરવિંદર સિંહે ટોક્યો પેરાલિમ્પિક 2020માં મેન સિંગલ રિકર્વ તીરદાજીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ભારત માટે તીરદાજીમાં આ પ્રથમ ઓલિમ્પિક મેડલ છે. શ્રી પ્રવીણકુમારની વાત કરવામાં આવે તો શ્રી પ્રવીણકુમારે ટોક્યો પેરાલિમ્પિક 2020માં હાઈ જમ્પમાં T64 ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો છે. શ્રી પ્રવીણકુમારનો જન્મ ઉત્તર પ્રદેશના નોઈડા ખાતે થયો હતો. આગળ છે કે દક્ષિણ આફ્રિકાના ફાસ્ટ બોલર શ્રી ડેલ સ્ટેને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તેઓ દ્વારા 31 ઓગસ્ટના રોજ તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તેમની વાત કરવામાં આવે તો તેમણે 2019માં ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. ડેલ સ્ટેની વાત કરવામાં આવે તો તેમનો જન્મ ફ્લારબોરવા શહેર દક્ષિણ આફ્રિકામાં 27 જૂન 1983 રોજ થયો હતો. તેમનું પૂરું નામ છે ડેલ વિલિયમ સ્ટેન. તેમની કારકિર્દીનો પ્રારંભ 2004માં ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચથી કર્યો હતો. તેમની ટેસ્ટ કારકિર્દીના આંકડાની વાત કરવામાં આવે તો 93 મેચ રમ્યા હતા, જેમાં 1251 રન અને 439 વિકેટ ઝડપી હતી. વનડેમાં 125 મેચમાં 365 રન અને 196 વિકેટ ઝડપી હતી. અને T20માં તેમણે 47 મેચમાં 21 રન અને 64 વિકેટ ઝડપી હતી. તેઓ IPLમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, ડેક્કન ચાર્જર્સ, સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત લાયન્સની ટીમમાં પણ રમી ચૂક્યા છે. તેઓ ફાસ્ટ બોલર તરીકે પ્રસિદ્ધ હતા. શ્રી ડેલ સ્ટેનને મળેલા પુરસ્કારો નીચે મુજબ છે, જેમાં ICC ટેસ્ટ પ્લેયર ઓફ ધ યર 2008, ICC વન ડે પ્લેયર ટીમ ઓફ ધ યર 2011 અને 2014, અને વિઝડન ક્રિકેટર ઓફ ધ યર 2014ની વાત કરી છે, બરાબર છે. આગળ વાત કરીએ શ્રી ભક્તિ વેદના સ્વામી પ્રભુપાદની 125મી જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્મારક સિક્કો બહાર પાડ્યો. તો તેઓએ આ સિક્કો વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી બહાર પાડ્યો છે, બરાબર છે. અને શ્રી ભક્તિવેદાન સ્વામી પ્રભુપાદની 125મી જન્મજયંતિની યાદમાં તેઓએ 125 રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડ્યો છે. શ્રી ભક્તિવેદાન સ્વામી પ્રભુપાદની વાત કરવામાં આવે તો તેમનો જન્મ 1 સપ્ટેમ્બર 1896ના રોજ કોલકાતા ખાતે થયો હતો. તેઓએ ઇસ્કોનની સ્થાપના કરી હતી, જે હરિકૃષ્ણ ચર્વ તરીકે પણ ઓળખાય છે. ઇસ્કોનના પૂર્ણ નામની વાત કરવામાં આવે તો ઇન્ટરનેશનલ સોસાયટી ફોર ક્રિષ્ના કોન્શિયસનેસ છે. ઇસ્કોનને શ્રીમદ ભગવદ્ ગીતા અને અન્ય વૈદિક સાહિત્યનો વિવિધ ભાષામાં અનુવાદ કર્યો છે. અને આ રીતે સમગ્ર વિશ્વમાં વૈદિક સાહિત્યના પ્રચારમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે. તેમની કૃતિઓ પ્રકાશિત કરવા માટે 1972માં ભક્તિવેદાન બુક ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. તેમના ગુરુ શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર હતા. તેમને વૈદિક જ્ઞાન શીખવ્યું હતું. શ્રી ભક્તિવેદાન સ્વામી પ્રભુપાદે સૌથી વધુ મંદિરોની સ્થાપના કરી અને વિશ્વને ભક્તિયોગનો માર્ગ શીખવવા માટે ઘણા પુસ્તકો લખ્યા હતા. તેમને શ્રીલ પ્રભુપાદ અને સ્વામી પ્રભુપાદ તરીકે પણ ઓળખવામાં
આવે છે. આગળ વાત કરીએ ઈ ગોપાલા એપ્લિકેશનનું વેબ વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું. ઈ ગોપાલા એપ્લિકેશન વેબ વર્ઝન 28 ઓગસ્ટ 2021 રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. ઈ ગોપાલા અથવા ઈ ગોપાલનું વેબ વર્ઝન નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એટલે કે NDDB દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આ પોર્ટલ ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા ખેડૂતો માટે શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત NDDBA IMAP વેબ પોર્ટલ પણ શરૂ કર્યું છે, જે ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા ખેડૂતોને દૂધની વધુ સારી ઉત્પાદકતા માટે ખેડૂતોને વાસ્તવિક સમયની માહિતી પૂરી પાડે છે. આ વેબ પોર્ટલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ડિજિટલ ઇન્ડિયાના વિઝન સાથે સુસંગત છે. ઈ ગોપાલા એપ એક વ્યાપક જાતિ સુધારણા બજાર અને માહિતી પોર્ટલ છે. ઈ ગોપાલા પ્લેટફોર્મ ખેડૂતોને તેમના પશુધનનું સંચાલન એટલે કે મેનેજમેન્ટ કરવા મદદ કરશે. તે ગુણવત્તાયુક્ત સંવર્ધન સેવાઓની ઉપલબ્ધતા તેમજ પશુપોષણ અને પ્રાણીઓની સારવાર અંગે ખેડૂતોને માર્ગદર્શન આપશે. તેમાં રસીકરણ, નિદાન, ખેડૂતોને સરકારી યોજનાઓ વિશે માહિતી આપવાની પદ્ધતિનો પણ સમાવેશ થાય છે. આગળ છે દિવસ મહિમામાં 2 સપ્ટેમ્બર શું તરીકે ઓળખવામાં આવે છે? તો કે વિશ્વ નારિયેળ દિવસ તરીકે તેને ઉજવવામાં આવે છે. એના પછીનો ટોપિક છે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનો તાલિબાન પર 2593મો ઠરાવ, બરાબર છે? તાજેતરમાં જ આ ઠરાવ સંયુક્ત રાષ્ટ્રની UNSC દ્વારા અપનાવવામાં આવ્યો છે. અહીંયા ફ્રાન્સ, બ્રિટન અને અમેરિકા દ્વારા પ્રાયોજિત ભારત સહિત 13 સભ્યોએ આ ઠરાવની તરફેણ મતદાન કર્યું હતું, જ્યારે આ ઠરાવ વિરુદ્ધ એક પણ મતદાન થયું ન હતું. 2 કાયમી અને વીટો હોલ્ડિંગ સભ્યો ચીન અને રશિયાએ મતદાનમાં ભાગ લીધો ન હતો. યુએસસીના ઠરાવની સ્વીકૃતિ સુરક્ષા પરિષદ અને અફઘાનિસ્તાન પ્રત્યે આંતરરાષ્ટ્રીય સમુદાયનું વલણ દર્શાવે છે, બરાબર છે? શું દર્શાવે છે? તો કે ચીન અને રશિયા એ તાલિબાનના સપોર્ટમાં છે, જ્યારે ફ્રાન્સ, બ્રિટન, અમેરિકા અને ભારત જેવા 13 દેશો તેની તરફેણમાં નથી, બરાબર છે? એટલે આ આંતરરાષ્ટ્રીય વલણ થયું, બરાબર. હવે ઠરાવ 2593 વિશે વાત કરવામાં આવે તો ઠરાવ 1267/1999 અનુસાર તે નિયુક્ત વ્યક્તિઓ અને સંસ્થાઓ સહિત અફઘાનિસ્તાનમાં આતંકવાદનો સામનો કરવાના મહત્વનો પુનરાવર્તિત કરે છે. વર્ષ 1999ના ઠરાવ 1267 અનુસાર 1267 સમિતિની રચના કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની 1267 સમિતિને અલકાયદા અને તાલિબાન પ્રતિબંધ સમિતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. શરૂઆતમાં આ સમિતિ તાલિબાન દ્વારા નિયંત્રિત અફઘાનિસ્તાન પર લાદવામાં આવેલા પ્રતિબંધોની દેખરેખ માટે બનાવવામાં આવી હતી, જો કે પાછળથી તેને મજબૂત કરવામાં આવી હતી અને પ્રતિબંધક પ્રવૃત્તિઓ સાથે હાથ ધરવાનો એક મહત્વપૂર્ણ ભાગ બનાવવામાં આવ્યો હતો. જો કોઈ વ્યક્તિ અથવા આતંકવાદી સંગઠન આ સૂચિમાં સામેલ છે તો તેમની પ્રવૃત્તિઓ પર રોક લગાવવામાં, નાણાકીય દંડ લાદવામાં અને સંપત્તિ જપ્ત કરવામાં મદદ કરે છે. નોંધનીય છે કે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની 1267 સમિતિ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના તમામ 15 સભ્યોની બનેલી છે અને તે સર્વસમિતિથી નિર્ણયો લે છે. જો કોઈ સભ્ય દ્વારા કોઈ ઇરાદા કે નિર્ણયનો વિરોધ કરવામાં આવે તો તે પ્રસ્તાવ પસાર થતો નથી. ઠરાવ 2593માં તાલિબાનને અફઘાનિસ્તાન છોડવા ઇચ્છતા લોકો માટે સલામત માર્ગની સગવડ કરવા, માનવતાવાદી દેશમાં પ્રવેશવા દેવા, મહિલાઓ અને બાળકો સહિતના માનવ અધિકારોની જાળવણી રાખવા અને સમાવિષ્ટ અને વાટાઘાટવાળા રાજકીય સમાધાન સુધી પહોંચવા માટે કહેવામાં આવ્યું છે. આગળનો ટોપિક છે કે હિંદ મહાસાગરમાં ચીનની નવી સમુદ્રી સડક રેલ સી રોડ રેલ લિંક, બરાબર છે? તાજેતરમાં જ યાંગુન એટલે કે મ્યાનમાર મારફતે હિંદ મહાસાગરમાં ચીનના યંગડુ અથવા ચેંગદ શહેરને પ્રવેશ આપતી નવી સમુદ્રી સડક રેલ લિંક શરૂ કરવામાં આવી છે. તે પશ્ચિમ ચીનને હિંદ મહાસાગર સાથે જતો પ્રથમ ટ્રેડ કોરિડોર છે. આ નવો ટ્રેડ કોરિડોર સિંગાપુર, મ્યાનમાર અને ચીનની લોજિસ્ટિક લાઇનને જોડે છે અને હાલમાં હિંદ મહાસાગરને દક્ષિણ પશ્ચિમ ચીન સાથે જોડતી સૌથી અનુકૂળ જમીન અને દરિયાઈ ચેનલ છે. ચીન મ્યાનમારના રખાઇન પ્રાંતમાં કર્ફ્યુમાં અન્ય બંદર માફ કરજો ક્યુફ્યુમાં અન્ય બંદર વિકસાવવાની પણ યોજના ધરાવે છે.
એટલે ક્યુફ્યુ છે ને એ રખાયન પ્રાંતનો એક ભાગ છે, બરાબર છે. અને ત્યાં ચીન અન્ય બંદર વિકસાવવાની પણ યોજના ધરાવે છે તેવું અહીંયા કીધું છે, બરાબર છે. હવે જેમાં યુનાન કે જે ચીનથી સીધા બંદર સુધી પ્રસ્તાવિત રેલ લાઇનનો સમાવેશ થાય, એટલે ચીન એટલે કે યુનાન પાન છે ચીનનું, ત્યાંથી છેક મ્યાનમાર સુધીનો એક રેલ પ્રસ્તાવિત કરવાનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે મ્યાનમારમાં લશ્કરી શાસન અને અશાંતિના કારણે તેમની પ્રગતિ અટકી ગઈ છે. ચીન મ્યાનમારમાં આ વિસ્તારને બેલ્ટ એન્ડ રોડ પહેલ હેઠળ બોર્ડર ઇકોનોમિક કોઓપરેશન ઝોન તરીકે વિકસાવવાની યોજના ધરાવે છે. આ ક્ષેત્ર મ્યાનમાર માટે આવકનો મહત્વનો સ્ત્રોત બની રહેશે તથા આંતરરાષ્ટ્રીય વેપારને પ્રોત્સાહન આપવા માટે ચીન માટે પણ મહત્વપૂર્ણ બની રહેશે. આગળ છે કે બીએસએફના ડિરેક્ટર ઓફ જનરલ એટલે કે ડીજી તરીકે પંકજ કુમારસિંહની નિમણૂક, તમે તેમને અહીં ફોટોમાં જોઈ શકો છો. શ્રી પંકજ કુમારસિંહ રાજસ્થાન કેડરના 1988 બેન્ચના વરિષ્ઠ આઈપીએસ અધિકારી છે. તેઓ હાલમાં બોર્ડર સિક્યોરિટી ફોર્સના વિશેષ મહાનિર્દેશક તરીકે કાર્યરત છે. 7 ફેબ્રુઆરી 2020 ના રોજ તેઓ પ્રતિનિયુક્તિ એટલે કે ડેપ્યુટેશન પર બીએસએફમાં જોડાયા હતા. આ પહેલા તેઓ સીબીઆઈમાં 8 વર્ષ અને સીઆરપીએફમાં 4 વર્ષ સુધી સેવા આપી હતી. તેમણે રાજસ્થાન પોલીસના મહત્વપૂર્ણ પદો પર અને સંયુક્ત રાષ્ટ્રનો એક પ્રોજેક્ટ બોસનિયામાં પણ કાર્ય કર્યું હતું. આગળ વધીએ. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે સર્ભગા મહિલાઓ માટે લાડુ વિતરણ યોજનાનો શુભારંભ કરાવ્યો. તાજેતરમાં ગાંધીનગર લોકસભા મત વિસ્તારના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહે ગાંધીનગર લોકસભા ક્ષેત્રની સર્ભગા મહિલાઓ માટે લાડુ વિતરણ યોજના શરૂ કરી. આ યોજનાનો શુભારંભ સાણંદ તાલુકાના નિદ્રાડ ગામ ખાતેથી કરવામાં આવ્યો, જેમાં કુપોષણ સામે લડવા માટે સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા બાળકના જન્મ સુધી દર મહિને લગભગ 7,000 સર્ભગા મહિલાઓને 15 પૌષ્ટિક લાડુ મફત મળશે. આ પ્રસંગે શ્રી અમિતભાઈ શાહે જણાવ્યું હતું કે ચણા લોટ, ઘી અને સાકરથી બનેલા ગુણકારી લાડુ શારીરિક અને માનસિક વિકાસ માટે જરૂરી તત્વોની ભરપૂર કરશે. આ લાડુ સ્વૈચ્છિક સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવશે. આગળનો ટોપિક છે પોષણ 2.0. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે 1 સપ્ટેમ્બર 2021 થી શરૂ થતા સમગ્ર મહિનાને પોષણ માસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત પોષણ 2.0નું ઉદઘાટન પણ કરવામાં આવ્યું છે. તે આઝાદીના અમૃત મહોત્સવના ભાગરૂપે ઉજવવામાં આવશે. સમગ્ર મહિનાને એકંદર પોષણ સુધારવા તથા ઝડપી અને ઊંડાણપૂર્વક પહોંચ સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રિત અને સંકલિત અભિગમ માટે સાપ્તાહિક થીમ્સ એટલે કે વિષયોમાં વહેંચવામાં આવ્યા છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના સહયોગથી આ મહિના માટે અનેક પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે. સાપ્તાહિક થીમની વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર મહિનામાં પોષણમાં ઉજવણી અંતર્ગતની સાપ્તાહિક થીમ અથવા વિષયો નીચે મુજબ છે. પ્રથમ સપ્તાહની થીમ હશે પોષણ વાટિકા. બીજા સપ્તાહની થીમ હશે પોષણ માટે યોગ અને આયુષ. ત્રીજા સપ્તાહની થીમ હશે ઉચ્ચ બોજવાળા જિલ્લાઓમાં આંગણવાડી લાભાર્થીઓને પ્રાદેશિક પોષણ કીટનું વિતરણ. અને ચોથા સપ્તાહની થીમ અત્યંત ગંભીર રીતે કુપોષિત બાળકોની ઓળખ અને પૌષ્ટિક આહારનું વિતરણ. પોષણ 2.0ની વાત કરીએ. સરકારે પોષણ અભિયાનના ઉદ્દેશ્યો પર ધ્યાન કેન્દ્રિત કરીને વર્ષ 2021-22ના બજેટમાં પોષણ 2.0 કાર્યક્રમની જાહેરાત કરી હતી. તે એક સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે કે ICDSને આવરી લેતી એક છત્ર યોજના છે. છત્ર યોજનાનો મતલબ શું થશે તો કે આ યોજના નીચે બીજી વિવિધ યોજનાઓ કાર્યરત હોય છે, એટલે આ મેઇન બોડી હોય છે અને મેઇન યોજના હોય છે એટલે કે મેઇન સ્કીમ હોય છે, બરાબર છે. હવે આ છત્ર યોજનામાં આંગણવાડી સેવાઓ, પોષણ અભિયાન, કિશોર વયની છોકરીઓ માટેની યોજના અને રાષ્ટ્રીય બાળગૃહ યોજનાને આવરી લેવામાં આવે છે, બરાબર છે, પોષણ અભિયાન અંતર્ગત. હવે દેશમાં આરોગ્ય અને સુખાકારીની સાથે રોગ અને કુપોષણ સામે રોગ પ્રતિકારક શક્તિ વિકસાવતા પોષણની પદ્ધતિ પર નવેસરથી ધ્યાન કેન્દ્રિત કરીને પોષણ સામગ્રી, ડિલિવરી, પહોંચ અને મજબૂત પરિણામોને હાંસલ કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે, બરાબર છે. આ તેનો મેઇન ઉદ્દેશ્ય છે. હવે ફેક્ટ્સની વાત કરીએ તો પ્રથમ છે કે 8 માર્ચ 2018ના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પોષણ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી.
પોષણ વાટિકાનો મુખ્ય ઉદ્દેશ ઓર્ગેનિકલી ઉગાડવામાં આવતા શાકભાજી અને ફળો દ્વારા પોષણની સપ્લાય સુનિશ્ચિત કરવાનો છે. આગળ વધીએ કે લદ્દાખનું રાજ્ય પ્રાણી અને પક્ષી. તો યુટી લદ્દાખે જેએનકેમાંથી અલગ થયા બાદ 2 વર્ષે રાજ્ય પ્રાણી કે જે હિમચિત્તો ગણ્યો છે અને રાજ્ય પક્ષી તરીકે બ્લેક નેકેડ ફ્રેન એટલે કાળા ગરાવાળું સારસ ને પોતાના રાજ્ય પ્રાણી અને પક્ષી તરીકે જાહેર કર્યા છે. હવે હિમચિત્તો છે જે હવે લદ્દાખનું રાજ્ય પ્રાણી છે તેની વાત કરીએ તો તેને પેન્થેરા યુનિયા એટલે કે હિમચિત્તો તરીકે ઓળખવામાં આવે છે. તે મધ્ય અને દક્ષિણ એશિયાના પર્વતીય વિસ્તારોમાં રહે છે. ભારતમાં તે પશ્ચિમ હિમાલય કે જ્યાં જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ સમાવેશ થાય છે અને પૂર્વીય હિમાલય કે જ્યાં ઉત્તરાખંડ સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં જોવા મળે છે. તે ઓછી વૈશ્વિક વસ્તીને કારણે આયુષની રેડ લિસ્ટમાં સૂચિબદ્ધ છે. હિમચિત્તો સામાન્ય ચિત્તો જેવો જ દેખાય છે પરંતુ તે એકબીજા સાથે સંબંધિત નથી. બિલાડી પરિવારમાં તે એકમાત્ર પ્રજાતિ છે જે ગર્જના કરી શકતી નથી પરંતુ કિકિયારી કરે છે. હવે વાત કરીએ બ્લેક નેકેડ ક્રેનની. તો બ્લેક નેકેડ ક્રેન ને તિબેટિયન ક્રેન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના માથા પર વિશિષ્ટ લાલ તાજ છે. તિબેટિયન ઉચ્ચ પ્રદેશ સિયુઆન ચીન અને પૂર્વ લદ્દાખમાં ઉંચાઈ ધરાવતી જળભૂમિ આ પ્રજાતિ માટેનું સંવર્ધન મેદાન છે. આ પક્ષી શિયાળાની ઋતુમાં ઓછી ઊંચાઈવાળા સ્થળો પર રહે છે. ભૂટાન અને અરુણાચલ પ્રદેશમાં તે શિયાળા દરમિયાન જોવા મળે છે. આગળ છે બિગ બોસ વિજેતા શ્રી સિદ્ધાર્થ શુક્લાનું નિધન. તેઓ હાલમાં જ હાર્ટ એટેકના કારણે મૃત્યુ પામ્યા છે અને 40 વર્ષની ઉંમરે તેઓનું નિધન થયું છે. જન્મની વાત કરવામાં આવે તો 12 ડિસેમ્બર 1980ના રોજ મુંબઈ ખાતે થયો હતો અને કારકિર્દીની શરૂઆત ટેલિવિઝનથી 2008માં કરી હતી. અને તેમનો સર્વપ્રથમ ટીવી શો કયો હતો તો કે સોની ટીવી પરનો બાબુલ કા આંગના છોટેના, બરાબર છે. વધુમાં તેઓએ કલર્સ ટીવીના બાલિકા વધુમાં પણ કામ કર્યું હતું. વર્ષ 2005માં તેમણે તુર્કીમાં યોજાયેલી વિશ્વની શ્રેષ્ઠ મોડલ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને એશિયા લેટિન અમેરિકા અને યુરોપના 40 સ્પર્ધકોને હરાવી વિજેતા બન્યા હતા. તેમણે વર્ષ 2014માં હમટી શર્મા કી દુલ્હનિયા નામની બોલિવૂડ મૂવીમાં સહાયકની ભૂમિકા નિભાવી હતી. વર્ષ 2000 બિગ બોસ સીઝન 13માં તેઓ વિજેતા પણ જાહેર થયા હતા. આગળનો ટોપિક છે કે નાણાકીય સ્થિરતા અને વિકાસ પરિષદ એટલે કે FSDCની બેઠક. હવે FSDCને આપણે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એન્ડ ડેવલપમેન્ટ કાઉન્સિલ તરીકે ઓળખવામાં આવે છે. આ ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી અને ડેવલપમેન્ટ કાઉન્સિલની હાલમાં 24મી બેઠકની અધ્યક્ષતા નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણ દ્વારા કરવામાં આવી હતી. અને આ બેઠક ક્યાં યોજાઈ હતી તો કે નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે. હવે આ જે પરિષદ છે FSDC, આ પરિષદે સ્ટ્રેટેડ એસેટના મેનેજમેન્ટ, નાણાકીય સ્થિરતા વિશ્લેષણ માટે સંસ્થાકીય તંત્રને મજબૂત કરવા, ઇન્સોલ્વન્સી એન્ડ બેંકરપ્સી કોડ એટલે કે IBC સંબંધિત મુદ્દાઓ, સરકારી અધિકારીના ડેટા શેરિંગ મિકેનિઝમ, ભારતીય રૂપિયાનું આંતરરાષ્ટ્રીયકરણ અને પેન્શન સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. એટલે કે બહુ બધી વસ્તુને આમાં આવરી લેવામાં આવી હતી અને તેમાં તેની ચર્ચા કરવામાં આવી હતી. હવે જે આ FSDC છે તેની સ્થાપનાની શું ક્યારે કરવામાં આવી હતી તેની વાત કરી છે. તો FSDC એટલે કે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એન્ડ ડેવલપમેન્ટ કાઉન્સિલ એ એક ઉચ્ચ સ્તરની સંસ્થા છે જે સુપર રેગ્યુલેટરી બોડી બનવા માટે ભારત સરકાર દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. એટલે કે તે નાણા મંત્રાલય હેઠળ એક બિન વૈધાનિક ઉચ્ચ સ્તરની સંસ્થા છે. વર્ષ 2010માં એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી. FSDCની સ્થાપનાનો પ્રસ્તાવ સૌપ્રથમ રઘુરાજન સમિતિ 2008 દ્વારા નાણાકીય ક્ષેત્રના સુધાર પર રજૂ કરવામાં આવ્યું હતું. એટલે કે નાણાકીય ક્ષેત્રમાં જો સુધાર લાવવું હોય તો તેના માટે FSDCની સ્થાપના કરવી જોઈએ અને આનો પ્રસ્તાવ રઘુરાજન સમિતિએ 2008માં આપ્યો હતો, બરાબર છે. હવે જે આ FSDC છે તેની માળખાની વાત કરીએ તો સર્વપ્રથમ છે તેની અધ્યક્ષતા કોણ કરશે તો કે નાણામંત્રી કરે છે અને તેના અન્ય સભ્યોમાં નીચે મુજબનો સમાવેશ થાય છે.
એક તો થયા આરબીઆઈના ગવર્નર, બીજું થયા નાણાં સચિવ અથવા આર્થિક બાબતોના જે વિભાગ છે તેના સચિવ, બીજું છે કે નાણાકીય સેવાઓ વિભાગના સચિવ, કોર્પોરેટ બાબતોના મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ, નાણાં મંત્રાલયના મુખ્ય આર્થિક સલાહકાર, પછી છે સીબીના અધ્યક્ષ, આઈઆરડીએના અધ્યક્ષ, પીએફઆરડીએના અધ્યક્ષ, ઇન્સોલ્વન્સી અને બેંકરપ્સી બોર્ડ જે છે તેના અધ્યક્ષ અને નાણાં મંત્રાલયના અધિક સચિવ. બરાબર, આ થયા. હવે વાત કરીએ ફેક્ટ્સની. તો ફેક્ટ અહીંયા આપેલા છે કે એફએસડીસી સબ કમિટીની અધ્યક્ષતા આરબીઆઈના ગવર્નર કરે છે, એટલે કે મેઇન કમિટી થઈ તેની અધ્યક્ષતા કોણ કરે છે? તો કે એફએમ. અને સબ કમિટીની? તો કે આરબીઆઈના ગવર્નર. બરાબર છે. હવે જો જરૂરી હોય તો આ કાઉન્સિલ નિષ્ણાંતોને તેની બેઠકોમાં પણ આમંત્રિત કરે છે, એટલે કે આમંત્રિત સભ્યોને પણ તેઓ બેઠકમાં બોલાવી શકે છે. પણ ક્યારે? તો કે જરૂર હોય ત્યારે. હવે આપણે આટલી બધી વાતો કરી, એફએસડીસી રઘુરામ સમિતિ 2008માં તેની ભલામણ કરી, સેના માટે? તો કે નાણાકીય ક્ષેત્રના સુધારો રજૂ કરવા માટે. બરાબર છે. 2010માં એક્ઝિક્યુટિવ ઓર્ડર તેની સ્થાપના પણ કરી દેવામાં આવી અને તે એક બિનવૈધાનિક ઉચ્ચ સ્તરની સંસ્થા પણ બની ગઈ. બરાબર છે. પણ શું કાર્ય કરે એની વાત કરીએ તો નાણાકીય સ્થિરતા જાળવવા, દેશમાં નાણાકીય સ્થિરતા જાળવવા, આંતર નિયમનકારી સમન્વય વધારવા અને નાણાકીય ક્ષેત્રના વિકાસને પ્રોત્સાહન આપવા માટે પ્રક્રિયાને મજબૂત અને સંસ્થાગત બનાવવી એ તેનું મુખ્ય કાર્ય છે. બીજું, અર્થતંત્રની વ્યાપક વિવેકપૂર્ણ દેખરેખ રાખવી, એટલે કે રેગ્યુલેટરી કાર્ય કરવું તથા તે માટે મોટા નાણાકીય જૂથોને કામગીરીનું મૂલ્યાંકન કરવું, એટલે રેગ્યુલેટરી વર્ક કરે છે. બરાબર છે. તે પણ તમે અહીંયા એફએસડીસી માટે કહી શકો. એફએસડીસીનું ફૂલ ફોર્મ શું છે? તો કે એફએસડીસીનું ફૂલ ફોર્મ છે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એન્ડ ડેવલપમેન્ટ કાઉન્સિલ. બરાબર છે. આગળ વધીએ. શ્રી મનીષ નરવાલ, શ્રી પ્રમોદ ભગત અને શ્રી કૃષ્ણા નાગરે ટોક્યો પેરાલિમ્પિક 2020માં ગોલ્ડ મેડલ જીતી ઇતિહાસ રચ્યો. મનીષ નાગરે ગોલ્ડ મેડલ જીત્યો છે. કઈ ઇવેન્ટમાં? શૂટિંગમાં. અને ઇવેન્ટ કઈ હતી? SH1. બરાબર છે. અને મિક્સ હતી. બરાબર છે. મિક્સ P450 મીટર પિસ્ટોલ. બરાબર છે. તેમાં તેમણે ગોલ્ડ મેડલ જીત્યો છે. તેમના જન્મની વાત કરીએ, 17 ઓક્ટોબર 2001 રોજ હરિયાણાના ફરીદાબાદ ખાતે. મનીષ નરવાલને તમે અહીંયા જોઈ શકો છો. બરાબર છે. તેઓએ ફરીદાબાદ ખાતેથી શૂટિંગની કારકિર્દી શરૂ કરી હતી અને વર્ષ 2020માં તેમને અર્જુન એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. આગળ વધીએ પ્રમોદ ભગતની. તો તેમણે બેડમિન્ટનના મેન સિંગલમાં SL3 ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તેઓએ ફાઇનલમાં બ્રિટનના ડેનિયલ બોથમને 21-24, 21-17 સ્કોરથી પરાજય આપ્યો હતો. પ્રમોદ ભગતનો જન્મ 4 જૂન 1988 રોજ બિહારના વૈશાલી જિલ્લાના હાજીપુર ખાતે થયો હતો. આ અગાઉ પણ તેમણે બેડમિન્ટન વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 4 વખત ગોલ્ડ મેડલ, 2013, 15 અને 19 2, 1 સિલ્વર 2015 અને 1 બ્રોન્ઝ 2017 જીત્યો હતો. આ ઉપરાંત એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં 1 ગોલ્ડ, પછી 2018 અને 2 બ્રોન્ઝ 2014 અને 2018 મેડલ જીત્યા હતા. વર્ષ 2019 તેમને અર્જુન એવોર્ડ અને બીજુ પટનાયક સ્પોર્ટ્સ એવોર્ડ ઓડિશાથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગળ વાત કરીએ કૃષ્ણા નાગરની. તો તેમણે ગોલ્ડ મેડલ જીત્યો છે બેડમિન્ટન ઇવેન્ટમાં, જેમાં SHC ઇવેન્ટની ફાઇનલમાં હોંગકોંગના ચુ માનુ ફેઇનને પરાજય આપી ગોલ્ડ મેડલ જીત્યો છે. કૃષ્ણા નાગરનો જન્મ 22 જાન્યુઆરી 1999 રોજ રાજસ્થાનના જયપુર ખાતે થયો હતો. આ અગાઉ તેમણે વર્ષ 2019 વિશ્વ ચેમ્પિયનશિપમાં 1 સિલ્વર અને 1 બ્રોન્ઝ મેડલ પણ જીત્યો હતો. આ ઉપરાંત વર્ષ 2018 જકાર્તા ખાતે, કે જે ઇન્ડોનેશિયામાં આવેલું છે, ત્યાં પેરા ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ પણ જીત્યો હતો. આગળ વાત કરીએ તો ટોક્યો પેરાલિમ્પિક 2020 શ્રી સુહાસ યથીરાજે સિલ્વર અને શ્રી મનોજ સરકારે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. સુહાસ યથીરાજે બેડમિન્ટનમાં સિલ્વર મેડલ જીત્યો છે અને તેમની ઇવેન્ટ કઈ હતી? તો કે SL4 ઇવેન્ટ અને સિંગલ્સ હતી, મેન સિંગલ. સુહાસ યથીરાજની વાત કરવામાં આવે તો 2007 બેન્ચના IAS અધિકારી છે, એટલે કે મોસ્ટ IMP ક્વેશ્ચન બની જાય છે. સુહાસ લરિનાકરે યથીરાજનો જન્મ 2 જૂન 1983 રોજ કર્ણાટકના હસન ખાતે થયો હતો. તેઓ હાલમાં ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગર જિલ્લામાં IAS અધિકારી તરીકે સેવા આપી રહ્યા છે. આ અગાઉ તેમણે 2018 જકાર્તા ખાતે
આયોજિત એશિયન પેરા ગેમ્સમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યું હતું. આગળ વધીએ તો મનોજ સરકારની વાત કરવામાં આવે, તેઓએ પેરાઓલિમ્પિક 2020માં બેડમિન્ટન માટે જ બ્રોન્ઝ મેડલ જીત્યો છે અને તેમણે SL3 ઇવેન્ટમાં મેડલ જીત્યો છે. તેમના જન્મની વાત કરવામાં આવે તો તેઓ 12 જાન્યુઆરી 1990 રોજ ઉત્તરાખંડના રુદ્રપુર ખાતે જન્મ્યા હતા. તેમણે વિશ્વ ચેમ્પિયનશિપમાં 3 ગોલ્ડ મેડલ વર્ષ 2013, 2015 અને 2019 મેળવ્યા છે, 1 સિલ્વર મેડલ 2017 અને 3 બ્રોન્ઝ મેડલ 2013, 2015 અને 2019 જીત્યા છે. આ ઉપરાંત તેઓ એશિયન પેરા ગેમ્સમાં 1 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ તથા એશિયન પેરા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં 1 ગોલ્ડ તથા 1 બ્રોન્ઝ મેડલ પણ મેળવી ચૂક્યા છે. હવે આપણે ગુજરાત રિલેટેડ કરંટ અફેર્સની વાત કરીશું, જેમાં સર્વપ્રથમ છે કે 46મો ઇન્ડિયા જેમ્સ એન્ડ જ્વેલરી એવોર્ડ સમારોહ સુરત ખાતે યોજાયો. અને કોની અધ્યક્ષતામાં યોજાયો? તો કે વિજયભાઈ રૂપાણી. સ્થળ કયું? તો કે લે મેરિડિયન હોટલ, બરાબર છે. અને આ જે એવોર્ડ વિતરણ સમારોહ હતો તેમાં અધ્યક્ષ એટલે કે વિજયભાઈ રૂપાણીના હસ્તે સુરત સહિત મુંબઈ, દિલ્હી ઉપરાંત દેશના વિવિધ રાજ્યોમાં જેમ્સ એન્ડ જ્વેલરી વેપાર સાથે સંકળાયેલા 42 જેટલા ઉદ્યોગકારોને વિવિધ કેટેગરીના એવોર્ડનું વિતરણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે કોરોના મહામારી દરમિયાન સમગ્ર વિશ્વ સ્તબ્ધ અને સ્થગિત હતું ત્યારે જેમ્સ અને જ્વેલરીની ચમક ઓછી થઈ ન હતી. 2021ના વર્ષમાં 8.50% ગ્રોથ સાથે 67,000 કરોડની જ્વેલરી એક્સપોર્ટ કરીને વિકાસના લક્ષ્યને સિદ્ધ કરવા માટે આ સેક્ટર મહત્વનું પાસું બન્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જેમ્સ એન્ડ જ્વેલરીના સુવિનિયર પુસ્તકનું પણ વિમોચન કર્યું હતું. આગળનો ટોપિક છે, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જેલના ઇતિહાસ અને વર્તમાન ગાથા કેદી સુધારણા પ્રવૃત્તિઓ આલેખતા પુસ્તકનું વિમોચન કર્યું. તેમના દ્વારા ગુજરાતની જેલના ઇતિહાસ અને વર્તમાનની રોમાંચક અને દુર્લભ ગાથા તેમજ કેદી સુધારણા પ્રવૃત્તિઓના આલેખન કરતા પુસ્તકનું ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં વિમોચન કર્યું હતું. રાજ્યની જેલોના વડા અધિક પોલીસ મહાનિદેશક ડૉક્ટર KLN રાવ દ્વારા આ પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં ગુજરાતની વિવિધ જેલોની કેદી સુધારણા સહિતની અનેક પ્રવૃત્તિઓથી લોકોને પરિચિત કરાવવામાં સ્થૂલ્ય પ્રયાસ છે. કોરોના મહામારી દરમિયાન કેદીઓમાં કોરોના પ્રિવેન્શન, માસ્ક, સેનિટાઇઝરના સ્વયં ઉત્પાદનથી આત્મનિર્ભરતા, કોમ્યુનિકેશન નેટવર્ક અને કેદી સુધારણા પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટતા અંગેનો પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડ દેશના એકમાત્ર ગુજરાતને મળ્યો છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ આ સ્કોચ એવોર્ડ સર્ટિફિકેટ પણ આ અવસરે રાજ્યની જેલોના વડા અધિક પોલીસ મહાનિદેશક ડૉક્ટર KLN રાવને અર્પણ કર્યો હતો, બરાબર છે. આગળ છે, ગુજરાત વર્ષ 2022માં 12મો સંરક્ષણ એક્સપો યોજશે. મોસ્ટ IMP ક્વેશ્ચન છે, ધ્યાન આપજો. ગુજરાત 2022માં આયોજિત સંરક્ષણ એક્સપોની 12મી આવૃત્તિનું આયોજન કરશે, જે ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય દ્વારા 2 વર્ષે યોજવામાં આવે છે. સંરક્ષણ મંત્રાલયના સંરક્ષણ ઉત્પાદન વિભાગ દ્વારા, કોના દ્વારા? તો કે સંરક્ષણ મંત્રાલયના સંરક્ષણ ઉત્પાદન વિભાગ દ્વારા 10-13 માર્ચ 2022 સુધી ગાંધીનગરમાં એક્સપો યોજાશે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથસિંહ અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની હાજરીમાં કેવડિયા ખાતે ગુજરાતમાં આ સંરક્ષણ એક્સપો 2022ના સુવ્યવસ્થિત આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. નોંધનીય છે કે અગાઉના ડિફેન્સ એક્સપોમાં 70 દેશોની લગભગ 1,000 કંપનીઓ ભાગ લીધો હતો. આગળ વધીએ તો રશિયાના સખા યાકુતિયા પ્રજાસત્તાક રાજ્ય અને ગુજરાત વચ્ચે ઇસ્ટર્ન ઇકોનોમિક ફોરમ હેઠળ વર્ચ્યુઅલ બેઠક યોજાઈ. મુખ્યમંત્રીએ ઇસ્ટર્ન ઇકોનોમિક ફોરમ અંતર્ગત ગુજરાત અને રશિયાના સખા પ્રજાસત્તાક રાજ્ય વચ્ચે યોજાઈ રહેલી રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં કેવડિયાથી વિડીયો કોન્ફરન્સિંગના વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ આ કોન્ફરન્સ દરમિયાન સખા યાકુતિયા પ્રજાસત્તાક રાજ્યના વડા શ્રીયુત એઝેન નિકો લાઈ અને તેમના સહભાગીઓ સાથે વિવિધ ક્ષેત્રમાં સહભાગીદારી અંગે વિસ્તૃત પરામર્શ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ આ સંદર્ભમાં ખાસ કરીને ડાયમંડ, સિરામિક્સ, ટિમ્બર અને ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં સહયોગની ઉત્કૃષ્ટતા દર્શાવી હતી. હવે આપણે ભારતના કેટલાક કરંટ અફેરની વાત કરીશું. ભારત માલદીવે ગ્રેટર મારે કનેક્ટિવિટી પ્રોજેક્ટ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર હેઠળ ભારત માલદીવમાં ગ્રેટર માલે કનેક્ટિવિટી પ્રોજેક્ટ એટલે કે GMCP
નામનો અત્યાર સુધીનો સૌથી મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હાથ ધરશે। ભારત આ પ્રોજેક્ટ માટે 100 મિલિયન ડોલર અને 40 કરોડ રૂપિયાની ક્રેડિટ આપશે। આ કરાર ભારત માલદીવ ભાગીદારીનું કાયમી પ્રતિક બનશે। આ પ્રોજેક્ટ બિઝનેસ, લોકો અને ઉદ્યોગને જોડવા માટે શરૂ કરવામાં આવશે। જીએમસીપીમાં 6.74 કિલોમીટર લાંબો પુલ અને કોઝવે લિંકનો સમાવેશ થશે। સપ્ટેમ્બર 2019માં ભારતના વિદેશમંત્રીની માલદીવના માલે ખાતેથી મુલાકાત દરમિયાન આ પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું। આગળ છે, આરબીઆઈ ડિસેમ્બર સુધીમાં જીબીડીસીનો ટ્રાયલ પ્રોજેક્ટ શરૂ કરશે। તો આરબીઆઈના ગવર્નર શ્રી શક્તિકાંત દાસ જણાવ્યા અનુસાર આરબીઆઈ ડિસેમ્બર 2021 સુધીમાં તેના ડિજિટલ ચલણનો ટ્રાયલ પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહી છે। હાલમાં આરબીઆઈ તબક્કાવાર રીતે પોતાની સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી એટલે કે સીબીડીસી લાવવા પર કામ કરી રહી છે। આરબીઆઈ સીબીડીસી પર સાવધાનીથી કામ કરી રહી છે, કારણ કે આરબીઆઈ તેમજ સમગ્ર વિશ્વ માટે એક નવું ઉત્પાદન છે। આરબીઆઈ ડિજિટલ ચલણના વિવિધ પાસાઓનો અભ્યાસ કરી રહી છે અને તેની સુરક્ષા તેમજ દેશના નાણાકીય ક્ષેત્ર પર તેની અસરની તપાસ કરી રહી છે। તાજેતરમાં હાથ ધરાયેલા કેન્દ્રીય બેન્કોના બીઆઈએસ સર્વે મુજબ 86% બેન્કો હાલમાં સીબીડીસીની ક્ષમતાની તપાસ કરી રહી છે। આગળ છે, ભારત સરકારે ભારત સિરીઝ એટલે કે બીએચ સિરીઝ નામનું નવું નોંધણી ચિહ્ન શરૂ કર્યું। ભારત સરકારે નવા વાહનો માટે ભારત સિરીઝ એટલે કે બીએચ સિરીઝ નામના હેઠળ એક નવું નોંધણી ચિહ્ન એટલે કે રજીસ્ટ્રેશન માર્ગ રજૂ કર્યું છે। વાહનોના નિર્બાધ અથવા સીમલેસ ટ્રાન્સફરની સુવિધા માટે નવા રજીસ્ટ્રેશન માર્ગ રજૂ કરવામાં આવ્યા છે। વાહન નોંધણી માટે આ નાગરિક કેન્દ્રિત અને આઈટી આધારિત સોલ્યુશન ગતિશીલતાની સુવિધા માટે શરૂ કરવામાં આવ્યું હતું। સરકારી તેમજ ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને સ્ટેશન ટ્રાન્સફરમાંથી પસાર થવું પડે છે। એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં નોંધણી સ્થાનાંતરિત કરવા માટે કર્મચારીઓને સમસ્યાનો સામનો કરવો પડે છે। આ એટલા માટે છે કારણ કે મોટર વ્હીકલ એક 1988ની કલમ 47માં જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ વ્યક્તિ 12 મહિનાથી વધુ સમય સુધી વાહનને રાજ્યમાં રજીસ્ટર કરેલા રાજ્ય સિવાય રાખી શકશે નહીં। આ મુશ્કેલીને ધ્યાનમાં રાખીને નવી બીએચ સિરીઝ રજૂ કરવામાં આવી છે। આગળ છે, ભારત અને જર્મની એ એડનના અખાતમાં સંયુક્ત કવાયત હાથ ધરી। 26 ઓગસ્ટ 2021ના રોજ બંને દેશોની નૌકા દળોએ આ કવાયત હાથ ધરી હતી। અને ક્યાં હાથ ધરી હતી? તો કે ગલ્ફ ઓફ એડન ખાતે। આ સંયુક્ત કવાયત અથવા અભ્યાસ હેલિકોપ્ટર લેન્ડિંગ સાથે શોધ અને જપ્તી કામગીરીનો સમાવેશ થાય છે। ભારતીય નૌકાદળના ફ્રિગેટ ત્રિકંદ એ બયન નામના જર્મન ફ્રિગેટ સાથે કવાયત કરી હતી, એટલે કે ત્રિકંદ એ ભારતીય છે અને બેયન એ જર્મન છે। આ બંને સંયુક્ત રીતે આ યુદ્ધ અભ્યાસ હાથ ધર્યો હતો। હવે આઈએનએસ ત્રિકંદે એડનના અખાતમાં ચાચા વિરોધી પેટ્રોલિંગ માટે તૈનાત કરવામાં આવ્યું છે। ભારત અને જર્મનીની નૌકાદળે 2008માં પ્રથમ વખત સંયુક્ત કવાયત હાથ ધરી હતી, જ્યારે બંને દેશોએ વર્ષ 2006માં ચાચા વિરોધી સહયોગ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા। આગળ છે, દાર્જિલિંગ હિમાલયન રેલવે રૂટ પર ટોય ટ્રેન સફારી શરૂ। તાજેતરમાં જ નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવેએ દાર્જિલિંગ રેલવે રૂટ પર નિયમિત જંગલ ટી ટોય ટ્રેન શરૂ કરી છે। ટોય ટ્રેન સફારી પશ્ચિમ બંગાળના સિલિગુડી જંકશનથી રોંગટોંગ સ્ટેશન સુધી ચાલશે। દાર્જિલિંગ હિમાલય રેલવેમાં પ્રવાસીઓને આકર્ષવા અને પ્રવાસન વ્યવસાયમાં સુધારો કરવા માટે નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવે એટલે કે એનએફઆરનો આ બીજો પ્રયાસ છે। પશ્ચિમ બંગાળમાં ન્યૂ જલપાઈગુડી અને દાર્જિલિંગ વચ્ચે અગાઉ શરૂ થયેલી હેરિટેજ ટોય ટ્રેન સેવા ફરી શરૂ થઈ ગઈ હતી। કોવિડ-19 મહામારી વચ્ચે આ સેવા 17 મહિના માટે સ્થગિત કરવામાં આવી હતી। નોંધનીય છે કે દાર્જિલિંગ હિમાલયન રેલવે ટોય ટ્રેન યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે। આગળ છે, ભારત અને અલ્જેરિયા નૌકાદળ કવાયત। તારીખ 28 ઓગસ્ટ 2021ના રોજ બંને દેશોએ દરિયા કિનારે પ્રથમ નૌકાદળ કવાયત હાથ ધરી। આ કવાયત બંને દેશો વચ્ચે વધેલા સહકારને દર્શાવે છે। આ કવાયતમાં ભારતનું પ્રતિનિધિત્વ આઈએનએસ તાબા દ્વારા કરવામાં આવ્યું, જ્યારે અલ્જેરિયાનું પ્રતિનિધિત્વ જહાજ એએનએસ એઝગર દ્વારા કરવામાં આવ્યું। આ નૌકાદળની કવાયતને બંને નૌકાદળો માટે પરસ્પર કામગીરીના ખ્યાલને સમજાવવા, આંતર કાર્યક્ષમતા વધારવા અને સહકાર વધારવાની ક્ષમતાઓને ખોલી છે। હવે વિશ્વ કરંટ અફેરની વાત કરીએ તો ઈડા હરિકેન, તાજેતરમાં ઈડા હરિકેન અમેરિકાના લુસિયાનામાં ત્રાટક્યું હતું। તે એક અત્યંત ખતરનાક કેટેગરી 4નું વાવઝોડું છે।
યુએસમાં અત્યાર સુધી અનુભવેલા સૌથી શક્તિશાળી વાવાઝોડામાંનું તે એક છે. હરિકેન પૃથ્વી પર સૌથી શક્તિશાળી અને વિનાશક તોફાનો છે. હરિકેન ઈડાના કારણે દક્ષિણ પૂર્વ લુસિયાનામાં આવેલી મિસિપિસી નદીનો પ્રવાહ ઉલટો થયો હતો. સામાન્ય રીતે મિસિપિસી નદી ઉત્તરથી દક્ષિણ તરફ વહે છે, પરંતુ આ વાવાઝોડાને કારણે નદી વિરુદ્ધ દિશામાં વહેતી હતી. હવે વાત કરીએ, શ્રીલંકાએ ફૂડ એમર્જન્સી જાહેર કરી. શ્રીલંકાએ 31 ઓગસ્ટ 2021 રોજ ખોરાકની અછતને કારણે ફૂડ એમર્જન્સી જાહેર કરી હતી. શ્રીલંકાની ખાનગી બેંકો પાસે વિદેશી હુડિયામણ સમાપ્ત થઈ ગયું છે, જેના કારણે તેઓ આયાત ચૂકવવામાં અસમર્થ છે. શ્રીલંકા હાલમાં મુશ્કેલ આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. કટોકટી બાદ રાષ્ટ્રપતિ શ્રી ગોતાબાયા રાજપક્ષેએ ખાંડ, ચોખા અને અન્ય જરૂરી ખાદ્ય ચીજોના સંગ્રહખોરી સામે લડવા માટે કટોકટીના નિયમો આદેશ આપ્યા છે. ખાંડ, ચોખા, ડુંગળી અને બટાકાની કિંમતોમાં તીવ્ર વધારો થયા બાદ આ પગલું લેવામાં આવ્યું હતું. કોવિડ-19 મહામારીને કારણે 2020માં શ્રીલંકાનું અર્થતંત્ર 3.6% જેટલું ઘટ્યું છે. આગળ વાત કરીએ, વેક્સિન વૈજ્ઞાનિક સુજ્ઞશ્રી ડોક્ટર ફિરદોસી કાદરીએ રેમન મેક્સેસ એવોર્ડ 2021 જીત્યો. તાજેતરમાં બાંગ્લાદેશના વૈજ્ઞાનિક ડોક્ટર ફિરદોસી કાદરીએ રેમન મેક્સેસ એવોર્ડ જીત્યો છે. ફિરદોસી કાદરી ઇન્ટરનેશનલ સેન્ટર ફોર ડાયરિયલ ડિસીઝ રિસર્ચ બાંગ્લાદેશમાં એક એમેરિટિસ વૈજ્ઞાનિક છે. તેઓ 2020માં લોરિયલ યુનેસ્કો ફોર વુમન ઇન સાયન્સ એવોર્ડના વિજેતા પણ છે. રેમન મેક્સેસ એવોર્ડ એશિયાનું સર્વોચ્ચ સન્માન છે. તેની સ્થાપના 1957માં કરવામાં આવી હતી તથા આ એવોર્ડને એશિયામાં નોબેલ પુરસ્કારની સમકક્ષ ગણવામાં આવે છે. આ એવોર્ડ એવા લોકોને આપવામાં આવે છે કે જેમણે ગરીબી, નાબૂદી અને એશિયામાં સમાજના વિકાસમાં અસાધારણ યોગદાન આપ્યું છે. સુજ્ઞશ્રી ફિરદોસી કાદરી ઉપરાંત વર્ષ 2021નો રેમન મેક્સેસ એવોર્ડ શ્રી મોહમ્મદ અજમદ સાકિબ પાકિસ્તાન અને શ્રી સ્ટીવન મુન્સીને આપવામાં આવ્યો છે.